हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे. હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંદપુર તરફથી. આજે આપણે બધા મળી રહ્યા છીએ લેવલ 2 ના ઓરિએન્ટેશન ક્લાસ ની અંદર, જેનો આ વિભાગ બીજો છે. પેલો વિભાગ આપણે પરમ દિવસે ચર્ચા કરી ચુક્યા છીએ ને, બરાબર. મંગળવારે, ગઈકાલે બુધવારનો એક ગેપ, અને આજે ગુરુવારે ફરીથી એ જ સેશન ને આપણે આગળ વધારવાના છે. ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ સેશન છે. તમને બધાને ખ્યાલ હશે, લેવલ 2 ની આપણી બધાની શરૂઆત છે, અને ખૂબ જ ભાવપૂર્વકની મંગલાચરણની પ્રાર્થનાઓ સાથે શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ. શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિન ઇતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું. તો આપણે લેવલ 2 નું ઓરિએન્ટેશન જોઈ રહ્યા છીએ. ઘણી બધી સ્લાઇડો આપણે જોઈ લીધી છે. ગુરુ પ્રણામ મંત્ર, કઈ રીતના લેવલ 2 નો અભ્યાસક્રમ, શું શું જરૂર પડશે, એક માળા, આપણે સંકલ્પ લીધો સાથે મળીને, બરાબર. આપણે જોયું કે ભાઈ એક માળાનું શું આવે આપણું, તો આપણે એક શ્લોકનો રેફરન્સ લીધો, બીજો અધ્યાય 40મો શ્લોક. મંગલા આરતીનું મહત્વ આપણે જોયું, શું કામ મંગલા આરતી કરવી જોઈએ. મંગલા આરતીની લિંક તમને બધાને મળી ગઈ છે, અને આપણને બધાને ખૂબ ખૂબ આનંદ થાય કે ઇસ્કોન મેંગલુરુની જે લિંક ઉપર સવારે મંગલા આરતીમાં મોસ્ટ ઓફ આપણા ગુજરાતીઓ વિડીયો ઓન કરીને મંગલા આરતીમાં હાજર થઈ ગયા હોય છે. 4:15 થી આપણા ભક્તો હાજર હોય છે સવારમાં, અર્લી મોર્નિંગ 4:15 4:10 થી હાજર હોય છે, બરાબર. તો મંગલા આરતીનું મહત્વ, સ્કંદ પુરાણમાં આપણે તુલસી મહારાણીનું મહત્વ, તુલસી આરતીનું મહત્વ, તુલસીજીને જળ અભિષેક કરવાનું મહત્વ, તુલસીજીની પ્રદક્ષિણા કરવાનું મહત્વ આપણે બધા ભણી ગયા. પુસ્તકો વાંચવાનું ખૂબ ખૂબ મહત્વ છે, જોયું. અને પછી આપણે સાધના ચાર્ટની ચર્ચા કરી. સાધના ચાર્ટ કેમ ભરવો તમને બધાને શીખડાવ્યું, તમને બધાને સમજાવ્યું. સાધના ચાર્ટનું ખૂબ મહત્વ છે. બધા જ ભક્તો ભરે છે. જેટલા સિનિયર ડિવોટી છે એ હંમેશા પોતાની એક નાની ડાયરી પણ રાખતા હોય છે એક્સ્ટ્રા, જે અહીંયા ઓનલાઈન તો સબમિટ કરતા હોય, એના સિવાયની પોતાની આપણે બેંકની કેમ પાસબુક હોય ને, એવી રીતના પોતાની એક પાસબુક રાખતા હોય છે. તારીખ, હા, કેટલી માળા, શું શું સેવાઓ થઈ, બરાબર, મંગલા આરતી થઈ કે નહીં, બરાબર, આખો દિવસ કેવો રહ્યો, બરાબર, માયાનો કેટલો પ્રભાવ રહ્યો અને ભક્તિનો કેટલો પ્રભાવ રહ્યો. આવી સરસ ડાયરી મેન્ટેન કરતા હોય છે. તમે બધા પણ કોશિશ કરજો. આપણે જોયું કે ભગવાન કહે છે ભક્તો અસી મેં સખા ચેતી, તો આના વગર ભગવદ્ ગીતાનું જ્ઞાન પ્રાપ્ત થવું એ મુશ્કેલ છે. પછી આપણે ચર્ચા કરી કે એટલીસ્ટ સૈદ્ધાંતિક રીતે તો આપણે માનવું પડશે કે કૃષ્ણ છે, પૂર્ણ પુરુષોત્તમ છે. સૈદ્ધાંતિક એટલે થિયરિકલ, શાસ્ત્ર સંદર્ભ, શાસ્ત્રના રેફરન્સ મુજબ. તો હવે શાસ્ત્રના રેફરન્સમાં સૌથી આપણને એમ લાગે કે ઓથેન્ટિક રેફરન્સ કોણ આપી શકે, તો કે આ જગતમાં સૌથી પહેલા કોણ આવ્યું? બ્રહ્માજી. તો ભાઈ બ્રહ્માજી પાસે જાય. તો
તો બ્રહ્માજી આપને સૌથી ઓથેન્ટિક રેફરન્સ આપે બ્રહ્મ સંહિતાના પહેલા શ્લોકમાં. ભગવાન બ્રહ્માજી એમ કે છે કે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ, કે ખરેખર ભગવાન છે એ તો કૃષ્ણ છે. બ્રહ્માજી પાસેથી આ સમજ્યું, બરાબર. અને ઇવન બ્રહ્માજીની સ્તુતિ પણ છે સ્કંદ 10મો અને અધ્યાય 14મો તમે વાંચો શ્રીમદ ભાગવતમ 10.14. તો ત્યાં પણ બ્રહ્માજીની ખૂબ જ ભગવાન પ્રત્યેની ખૂબ ભાવપૂર્વકની પ્રાર્થનાઓ છે, સ્તુતિ છે. ત્યાં પણ બ્રહ્માજી કહે છે કે તમે જ પરમ નિયંતા છો, તમે જ ભગવાન છો, તમે જ ઈશ્વર છો. ઓકે. ઇવન બ્રહ્માજી છે પદ્મ પુરાણની અંદર પણ લખે છે કે મને ભગવાનના ચરણ કમળમાં 16 ચિહ્નો દેખાય છે, બરાબર, જે માત્ર ભગવાનના ચરણ કમળમાં છે, બીજા કોઈના ચરણ કમળમાં આ ચિહ્નો જોવા મળતા નથી. પછી બીજો મોસ્ટ ઓથેન્ટિક રેફરન્સ, બરાબર, વૈષ્ણવા નામ યથા સંભો, બરાબર, ભગવાનના મહાન ભક્ત એવા મહાભાગવત શિવજી, દેવોના દેવ મહાદેવ પાસે આપણે ગયા અને મહાદેવ આપણને ઘણા બધા રેફરન્સ આપ્યા. પદ્મ પુરાણમાં મહાદેવનો રેફરન્સ છે, બ્રહ્મ વૈવત પુરાણની અંદર રેફરન્સ છે, રામચરિતમાનસ તુલસી ગોસ્વામી, બરાબર, તુલસીદાસજી દ્વારા રચિત, એમાં બાલખંડની અંદર એનો રેફરન્સ છે, બરાબર, બાલકાંડની અંદર. તો બહુ બધા રેફરન્સ છે. શિવજીના ભરી ભરીને રેફરન્સ તમને પ્રાપ્ત થાય. શિવજી પોતે ભાગવતમની અંદર 4થા સ્કંદમાં રુદ્ર ગીતની અંદર પણ કહે છે કે કૃષ્ણ તમે પરમ નિયંતા છો, તમે કંટ્રોલર છો, તમારા દ્વારા શક્તિ બધાને પ્રાપ્ત થઈ રહી છે. આ શિવજીના શબ્દો છે. તો શિવજી પાસેથી આપણે ભણ્યા, સમજવાની કોશિશ કરી કે ભગવાન કોણ છે. આ બધું જાણીને આપણે પરાશર મુનિ પાસે ગયા અને પરાશર મુનિ એટલે કે વેદવ્યાસજીના પિતાજી, અને એના આપણને ભગવાનની વ્યાખ્યા આપી, બરાબર. એમ કરતા કરતા આપણે ષડ ઐશ્વર્યથી પરિપૂર્ણ હોય અને ભગવાન કહેવાય તો 6 ઐશ્વર્યને પણ આપણે ભણ્યા અને એ સમજતા આપણે આગળ જોયું 6 ઐશ્વર્ય વિશે ડિટેલમાં અને લક્ષ્મીપતિ વિશે જાણ્યું. અને પછી આપણે વેદવ્યાસજીના શરણે ગયા, બરાબર. બધા શાસ્ત્રો આપનારા વેદવ્યાસજી, પછી શિવ પુરાણ હોય કે બ્રહ્મ સંહિતા હોય કે બ્રહ્મ પુરાણ હોય કે વેદો હોય, ઉપનિષદો હોય, શ્રુતિ હોય, સ્મૃતિ હોય, બરાબર. તો બધા શાસ્ત્રો આપણને આપનારા કોણ છે તો કે એકમાત્ર બ્રહ્માજી, વેદવ્યાસજી. બ્રહ્માજી પાસેથી વેદવ્યાસજી પાસે મળ્યું, એટલે વેદવ્યાસજી જે આપણને લેખિતમાં આપ્યા બધા ગ્રંથો. તો હવે વેદવ્યાસજી શું કે છે તો કે વેદવ્યાસજી લખી રહ્યા છે શ્રીમદ ભાગવત મહાપુરાણની અંદર. એ જ સુખદેવજી, બરાબર, લખી રહ્યા છે અને એ સુત ગોસ્વામી એમના શબ્દો દોહરાવી રહ્યા છે ભાગવતમાં. શું? એ તે ચાંચ કલા પુંસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. ભગવાન કોણ? કૃષ્ણ. પછી ભગવાનના પરમ ભક્ત અર્જુન પાસે ગયા તો અર્જુન પણ આપણને સમજાવી રહ્યા છે કે યસ પરમ બ્રહ્મ પરમ ધામ. પરમ બ્રહ્મ તો એ ભગવાન છે, બીજું કોઈ નથી. પછી આપણે મહાન આચાર્યોના શરણે ગયા, જેમાં આપણે જે સંપ્રદાયમાં આવીએ છીએ, આપણો સંપ્રદાય બ્રહ્મ મધ્વ ગૌડીય વૈષ્ણવ સંપ્રદાય. 4 સંપ્રદાયના નામ બોલો ને. હરે કૃષ્ણ. કયા 4 સંપ્રદાય છે? કુમાર ને લક્ષ્મી. કુમાર અને લક્ષ્મી. એક તો બ્રહ્મ સંપ્રદાય. ચલો એક મિનિટ. 1+60 એમાંથી બોલો. શ્રેણીજી બોલો છો ને? 1+60. બ્રહ્મ લક્ષ્મી રુદ્ર ને કુમાર. પછી રુદ્ર ને કુમાર. હરી બોલ. બરાબર. તો આ 4 સંપ્રદાય, બરાબર. અને એમાં આપણે કયા સંપ્રદાયમાં આવીએ છીએ? બ્રહ્મ સંપ્રદાય. અચ્છા, આ સંપ્રદાયના નામ ક્યાં આપેલા છે? પદ્મ પુરાણનો રેફરન્સ છે, વેદવ્યાસજી દ્વારા રચિત છે. અને બધા પુરાણોમાં ખૂબ જ મહત્વનું એક પુરાણ છે પદ્મ પુરાણ, બરાબર. તો ત્યાંથી આપણને રેફરન્સ પ્રાપ્ત થાય છે કે ભાઈ કે 4 જ ઓથેન્ટિક યુનિવર્સિટી, માત્ર 4. 5મી કોઈ યુનિવર્સિટી નથી જ્યાંથી તમને ભગવાનનું જ્ઞાન પ્રાપ્ત થાય, બરાબર. માત્ર 4 ઓથેન્ટિક યુનિવર્સિટી. તો એ આપણે ત્યાં ભણ્યા. અચ્છા, સ્લાઇડ દેખાતી બંધ થઈ ગઈ ને તમને કે દેખાય છે? વિઝિબલ છે. વિઝિબલ છે. એક્ચ્યુઅલી હું તો અહીં ડિસ્કનેક્ટ થઈ ગયો છું. જતી રહે ને. હા, ઓકે. કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. ઇઝ ઇટ ક્લિયર? હવે દેખાય છે ને? ઓકે. તો આપણે મહાન આચાર્ય જે આપણી પરંપરામાં આવનારા મધ્વાચાર્ય પાસે ગયા અને મધ્વાચાર્ય વિશે આપણે ઘણું બધું જાણ્યું.
એમની શક્તિઓ વિશે, એમના જન્મ વિશે, એમના શ્રી વિગ્રહ વિશે પણ જાણ્યું. આ વિગ્રહની કોણ સેવા કરતા હતા પહેલા? ચલો, માતાજી, માતા રૂક્ષ્મણીજી. આ એ શ્રી વિગ્રહ છે. ક્યારેક સમય અનુકૂળતા મળે તો એક વખત જાઓ ઇસ્કોન મેંગલુરુ આપણા મંદિરે, અને ત્યાંથી નજીક છે પ્રાજકા, બરાબર. ત્યાં અત્યારે પણ આ વિગ્રહ છે, બરાબર. અને ત્યાં એમની પૂજા અર્ચના થાય છે. પછી આપણે રામાનુજાચાર્યના શરણે ગયા ને, બરાબર. જે ભગવાન ના જે 4 સંપ્રદાયોમાં શ્રી સંપ્રદાયની નીચે રામાનુજાચાર્ય આવ્યા, ભગવાનના મહાન ભક્ત. એમના વિશે જાણ્યું, એમના સ્ટેચ્યુ વિશે, એમના જન્મ વિશે, એમના ગુરુ મહારાજ વિશે, એમની લીલાઓ વિશે પણ જાણ્યું આપણે. રામાનુજાચાર્ય પણ આપણને ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ આપે છે, ભગવાન વિષ્ણુની ભક્તિ આપે છે. પછી મહાપ્રભુ ના શરણે ગયા, ચૈતન્ય ચરિતમૃતના રેફરન્સોથી આપણે ચર્ચાઓ કરી, બરાબર. આના સિવાયના એક શ્રીપાદ વલ્ભાચાર્ય, બરાબર. તો એ તમને ખબર છે પુષ્ટિ માર્ગીય સંપ્રદાય જેને આપ્યો, હવેલી સંપ્રદાય આપણે કહીએ ગુજરાતીઓ ખાસ, બરાબર. આમાં હવેલી સંપ્રદાયમાં ઘણા બધા ઇન્વોલ્વ હોય છે. તો એ પણ ઓથેન્ટિક સંપ્રદાય છે. વલ્લભ ભટ્ટ એટલે કે શ્રીપાદ વલ્ભાચાર્ય, ભગવાનના પરમ ભક્ત વલ્ભાચાર્ય દ્વારા, બરાબર, એ સંપ્રદાયમાં આવ્યા, જે રુદ્ર સંપ્રદાયને નીચે આવે, જેને શિવ સંપ્રદાય કયો, રુદ્ર સંપ્રદાય કયો. નીચે વિષ્ણુ સ્વામી આવ્યા, અને વિષ્ણુ સ્વામીની નીચે શ્રીપાદ વલ્ભાચાર્ય આવ્યા. અને વલ્ભાચાર્ય આપણને પુષ્ટિ માર્ગીય હવેલી સંપ્રદાય આપી. એને પણ આપણે કૃષ્ણની ભક્તિ આપી, બરાબર. તો આ બધા ઓથેન્ટિક સંપ્રદાય છે, બધા કૃષ્ણની ભક્તિ આપી રહ્યા છે. નિંબાર્કાચાર્ય આવ્યા કુમાર સંપ્રદાયમાં, તો એને પણ આપણે કૃષ્ણની ભક્તિ આપી, રાધા કૃષ્ણની ભક્તિ આપી. અને પછી આપણે આદિ શંકરાચાર્યજીના શરણે પણ ગયા, અને શંકરાચાર્યજી પણ આપણને એમ કે છે, ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢ મતે, કે ભાઈ હે મૂઢ, હે મૂર્ખ, ગોવિંદને ભજો તમે, બરાબર. પછી એના અનુયાયીઓ ભલે એવું કહેતા હોય કે આમાં કૃષ્ણ નથી માનતા, ભગવાન તો નિરાકાર છે, પણ એ નિરાકારની ફિલોસોફીના પ્રણેતા, બરાબર, ભગવાન મહાદેવનો જે એક ઇન્કાર્નેશન એટલે આદિ શંકરાચાર્ય. અને એ શંકરાચાર્ય એમ કે છે કે ગોવિંદને ભજો, કારણ કે પદ્મ પુરાણમાં એનો ઉલ્લેખ છે, કારણ કે નિરાકાર માયાવાદી ફિલોસોફી શું કામ લઈને આવે ફિલોસોફી, બરાબર. અને આપણે એ પણ જાણ્યું, અને પછી આ બધાએ પુષ્ટિ કરી દીધી છે. અને હવે ભગવાન પોતે શું કે છે એ જાણવા સુધી આપણે કવર કર્યું છે, રાઈટ. તો આ 10 મિનિટમાં આપણે 1.5 કલાકનું રિવિઝન કર્યું, અને હવે આપણે આગળ વધીએ છીએ. ભગવાન પોતે શું કહી રહ્યા છે? તો ભગવદ્ ગીતામાં ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે મારું જન્મ વિશે જાણો અને મારા કર્મ વિશે જાણો. કયો શ્લોક છે ભાઈ? કોઈને યાદ છે? મારા જન્મ વિશે જાણો, મારા કર્મ વિશે જાણશો ને તો ફરીથી આ જગતમાં તમારે આવવું નહીં પડે. આવો કઈ શ્લોક છે? અધ્યાય, શ્લોક નંબર કઈ કોઈને યાદ છે? જન્મ કર્મ છે પ્રભુ. હા, એ શ્લોક બરાબર છે પ્રભુ, એ જ શ્લોક છે, જન્મ કર્મ. બોલો બોલો, કોઈક તો શ્લોક બોલો. હરે કૃષ્ણ. કોઈ નહીં. હીર માતાજી, અંબિકા પંડ્યાજી, નહીં. ભૂપતજી, નો. નીતુ જરીવાલાજી. એટલે મારો અવાજ તો આવે છે ને? બધા નામ તો સંભળાય તો છે ને? કે હું અવાજ આવે છે? અવાજ આવે છે, ઓકે. પણ રેફરન્સ યાદ નથી આવતો. ઓકે, રેફરન્સ નથી યાદ આવતો. જન્મ કર્મ ચ મે દિવ્યમ 4.9 એવમ યો વેતિ તત્વતઃ ત્યક્તા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સોર્જુન. ભગવાન ગેરંટી આપે છે કે મારા જન્મ વિશે જાણી લો અને મારા કર્મ વિશે જાણી લો, બે જ વસ્તુ જાણવાની છે. અને જો આ તમે જાણશો, કેવી રીતના? તત્વતઃ જાણવું મતલબ કે ભાઈ ડિટેલમાં જાણવું, બરાબર. કઈ રીતના ડિટેલમાં જાણીશું? તો કે ભાઈ પરંપરામાં જે આવતા પુરુષો હોય, 4 પરંપરા આપણે જોઈ, એ 4 પરંપરામાંથી અધિકારી પુરુષ પાસે શ્રીમદ ભગવદ્ ગીતા, ભાગવત મહાપુરાણ તમે સાંભળો તો તમે ભગવાનને તત્વતઃ જાણો, બરાબર. જન્મ કર્મ ચમે દિવ્યમ, આ આપણે દિવ્ય છે જાણીએ. ભગવાનનો જન્મ છે દિવ્ય છે. ઘણા બધા એમ કે જે કૃષ્ણનો જન્મ થયો, બરાબર, એને પણ ઘણું બધું ભોગવવાનું થયું, હેરાન થયા, અને એ પણ આપણી જેમ મરી ગયા. તો ભગવાન શ્રીમદ ભગવદ્ ગીતા 4થો અધ્યાય અને એના 6થા શ્લોકમાં કે છે, અજો અપી સન અવે આત્મા ભૂતાનામ ઈશ્વરો અપી સન, કે ભાઈ હું તો અજ છું, મારો તો કોઈ જન્મ છે જ નહીં. અજો અપી સન અવ્યય આત્મા, અરે મારો અવ્યય, મારો તો વ્યય પણ નથી થતો, હું તો અવ્યય, હું તો અજન્મા છું. ભૂતાનામ ઈશ્વરો અપી સન, હું તો બધા ભૂતોનો ઈશ્વર છું, બરાબર. તો ભગવાને કીધું મારો જન્મ નથી. ભગવાનનો જન્મ છે નહીં. ભગવાન જ્યારે જ્યારે આવે છે એને પ્રગટ થવું કહેવાય, એને અવતાર કહેવાય. જેમ કે સૂર્ય છે
એ પૂર્વ દિશામાં પ્રગટ થાય છે તો આપણે એવું કહીએ છીએ કે ભાઈ સૂર્યનારાયણનો જન્મ થયો અને પશ્ચિમમાં સૂર્યનારાયણ ભગવાનનું મૃત્યુ થયું? નહીં, ત્યાંથી પ્રગટ થયા, પશ્ચિમમાં આથમી ગયા. હવે એનો મતલબ એવો કે પછી સૂર્ય ક્યાંય નથી. બરાબર. અહીંયા આપણે રાત્રિ પડે છે તો આપણે અમેરિકા જાય, કેનેડા જાય તો ત્યાં દિવસ હોય છે. બરાબર. ઘણા બધા આપણે ફોરેનર ડીઓટી પણ છે. બરાબર. તો આપણે અહીંયા રાત્રે ક્લાસ લેતા હોય ને આપણે એનો વિડીયો જોઈએ તો ત્યાં દિવસ હોય છે. બરાબર. ત્યાં તડકો હોય છે. તો મતલબ સૂર્યનારાયણ ભગવાન છે. સેમ એવી રીતના કૃષ્ણ જે છે એ પ્રગટ થાય છે. એક બ્રહ્માંડમાં પ્રગટ થયા. બરાબર. અને એમની લીલાઓ બધી કરી અને અપ્રગટ થયા, બીજા બ્રહ્માંડમાં ગયા, ત્યાં રામચંદ્રજી તરીકે લીલાઓ ચાલુ છે. ત્રીજા બ્રહ્માંડની અંદર ત્યાં નરસિંહદેવ તરીકે પ્રગટ થઈ ગયા છે. કારણ કે બધા બ્રહ્માંડમાં અલગ અલગ યુગ ચાલી રહ્યા છે. બરાબર. ક્યાંક સતયુગ ચાલે છે, ક્યાંક દ્વાપર ચાલે છે, ક્યાંક કળિયુગ ચાલે છે. બરાબર. તો અને એવું જરૂરી પણ નથી કે ભગવાન એક જગ્યાએ લીલા પૂરી કરીને બીજી જગ્યાએ જાય. આ તો વિષ્ણુ છે, સર્વવ્યાપી છે, એક જ સાથે અનંત બ્રહ્માંડમાં પણ લીલા કરી શકે છે. આપણે વિરાટ સ્વરૂપ આપણે જોયું, ભગવાન કે મારા તો અનંત મુખ છે, મારી અનંત આંખો છે. બરાબર. હું મારે ઘરે ભોગ લગાડું તો ઠાકોરજી જમવા આવે, તમે ભોગ લગાડો સેમ ટાઈમ તો તમારે ત્યાં પણ જમવા આવે. રાઈટ. તો જરૂરી નથી. ભગવાન છે એનો જન્મ કેવો છે? દિવ્ય છે. અચ્છા, ભગવાનના કર્મ કેવા છે? દિવ્ય છે. ભગવાનના કર્મ કેવા છે? દિવ્ય છે. કઈ રીતના ખબર પડે? તો કે ભાઈ ભગવાન ખાલી 6 દિવસના હતા અને પૂતનાનો વધ કરી નાખ્યો. પૂતનાની ઊંચાઈ કેટલી? 19 કિલોમીટર. કેટલી? 19 કિલોમીટર. રાઈટ. પછી ભગવાન 11 વર્ષે વ્રજ છોડી દીધું, પણ એ 11 વર્ષ દરમિયાન ભગવાને કેટલાય બધા અસુરો અને રાક્ષસોનો વધ કરી નાખ્યો, કોઈ પણ શસ્ત્ર વગર. બરાબર. ભગવાનના કર્મ દિવ્ય છે. ભગવાન માત્ર 6-7 વર્ષની ઉંમર હતી અને 7 દિવસ અને 7 રાત્રિ ડાબા હાથની ટટલી આંગળી ઉપર ગિરી ગોવર્ધન મહારાજને ધારણ કરી લીધા. બરાબર ને? આજે કોઈ એમ કે હું ભગવાન છું તો આપણે એને 2 કિલોનો પથ્થર આપીને એને કંઈક ઉપાડવો જોઈએ, 1 કલાક ઉપડે જ તમારાથી. બરાબર. શાસ્ત્રમાં આપેલું છે ભગવાને ગિરી ગોવર્ધન મહારાજને ધારણ કર્યા છે 7 દિવસ 7 રાત્રિ. ઇન્દ્ર પણ ત્યાં નતમસ્તક થઈને પ્રાર્થના કરે છે, ભગવાન મારી ભૂલ થઈ ગઈ. બરાબર. આ ઇતિહાસ છે. શાસ્ત્ર એટલે કોઈ મિથ નથી, આ ખોટું નથી. રામાયણ છે, મહાભારત છે, પુરાણો છે, શું છે? આપણો ઇતિહાસ છે, આપણો ગૌરવવંતો ઇતિહાસ છે. પણ આપણે લેવલ 1 માં ભણીએ ને કે આપણી એજ્યુકેશન પદ્ધતિ કઈ અત્યારે ભણીએ છીએ? લોર્ડ મેકોલે એજ્યુકેશન પદ્ધતિ. બરાબર. આપણી ગુરુકુળ સિસ્ટમ અંગ્રેજોએ આવીને ધ્વંસ કરી નાખી. બરાબર. અને આપણા સિલેબસમાં એવું ભણાવવામાં ચાલુ કર્યું અને આપણા જે વૈદિક ગ્રંથો કાઢી નાખ્યા. તમે જો ભારતની અંદર તમને ખબર છે કે સનાતન ધર્મના પુસ્તકો સ્કૂલની અંદર ભણાવવા ઇટ્સ ઇલીગલ. ખબર છે? તમે રામાયણ ભણાવી નથી શકતા, તમે સનાતન ધર્મના પુસ્તકો તમે સ્કૂલની અંદર ભણાવી નથી શકતા. એ કાયદાની રૂએ એ ગેરકાયદેસર છે, ખબર છે? પણ તમે મદ્રસામાં જઈને કુરાન ભણાવી શકો છો અને એ લીગલ છે, એ ખબર છે તમને? આવા કાયદાઓ છે આપણા દેશની અંદર. તો આવા કાયદાઓ આવ્યા આપણા દેશની અંદર, જેના કારણે આજે આપણા બાળકોને ખબર જ નથી રામાયણ શું છે, ભગવદ્ ગીતા શું છે. હવે નવું ચાલુ કર્યું છે કે ભાઈ ચાલો ભગવદ્ ગીતા બાળકોને ભણાવવામાં આવશે. ધીમે ધીમે અત્યારે પ્રયત્ન ચાલે છે કે ફરીથી જે ધાર્મિક ગ્રંથોને બધા એપ્લાય કરવા. બરાબર. ચાલે છે. પણ હવે કેવાય ને કે આપણે 50 વર્ષ 100 વર્ષથી એવી પદ્ધતિમાં ભણતા આવીએ છીએ ને, 200 વર્ષથી, કે આપણને પોતાને વિશ્વાસ નથી. જે લોકો ટીચર ભણાવી રહ્યા છે એને જ વિશ્વાસ નથી કે કૃષ્ણએ ગોવર્ધન પર્વત ધારણ કર્યો. બરાબર. હમણાં એક અમારી બાજુમાં છોકરો છે તો એક ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણે છે. તિલક કરીને જાય સ્કૂલમાં તો પેલા તો તિલક કરવાની જ ના પાડી કે ભાઈ તિલક કરીને ના આવો. તો કે ભાઈ અમે તો વૈષ્ણવ છીએ, કૃષ્ણ ભક્ત છીએ અને કૃષ્ણ છે ભગવાન છે. અને બાળક વાત કરે છે ભગવાને તો ગિરી ગોવર્ધન ધારણ કર્યું. તો કે એવું ના હોય કે કોઈ 6-7 વર્ષનો છોકરો થોડું પહાડ ઉપાડી શકે. એ ખોટી વાતો છે. બધી વાર્તાઓ ભણાવવામાં આવી છે શાસ્ત્રમાં, એવું કઈ હોય નહીં. આના ટીચરો સમજાવી રહ્યા છે આપણા બાળકને. એટલે તમારું બાળક કેવી સ્કૂલમાં ભણે છે ને એ સ્કૂલનું વાતાવરણ શું છે ને ખાસ તમે જોજો. બરાબર ને? પછી આગળ જતા તમે પછતાવો નહીં કરતા કે મારું બાળક છે ક્રિશ્ચન બની ગયું, મારું બાળક છે મુસ્લિમ, બરાબર, મુસ્લિમ ધર્મ અંગીકાર કરી લીધો. એમાં પછી ટેન્શન નહીં લેતા. અત્યારે ધ્યાન રાખજો. બરાબર. સ્કૂલનું વારંવાર તમારે જવું જોઈએ સ્કૂલે, કે ત્યાં સ્કૂલની પ્રાર્થનાઓ શું ચાલે છે. મારા બાળકની સ્કૂલે હું વારંવાર જાઉં. શરૂઆતમાં હું ગયો ને તો પ્રાર્થના ચાલતી હતી, ખબર છે? મૂવીના સોંગ, આમિર ખાનનું કોઈક પિક્ચર છે અને એમાં કંઈક પ્રાર્થના જેવું છે. બરાબર. એ આ બાળકોને બધાને હાથ જોડીને બેહાડીને પ્રાર્થના કરાવે છે. ત્યાં મૂવીનું સોંગ ચાલે છે, પ્રાર્થના જેવું છે, અને આ બધા બાળકો છે હાથ જોડીને પાછળ ગાઈ રહ્યા છે. હું એના પ્રિન્સિપાલને મળ્યું કે ભાઈ આપણા શાસ્ત્રમાં ઓછી પ્રાર્થનાઓ છે, તમને શું લાગે છે?
કે તમે કોઈક રાઇટર દ્વારા લખેલાયું, બરાબર, કોઈકે પૈસા લઈને ગાયેલું, બરાબર, અને કોઈકે વગાડે છે, બધા પણ પૈસા લે છે, ગાવા વાળા પૈસા લે છે, પ્રમોટ કરવા વાળા પૈસા લે છે, બનાવવા વાળા પૈસા લે છે. જે પૈસા જ મૂળ મુદ્દો છે, આવી પ્રાર્થનાઓ તમે બાળકને ભણાવીને આનું કોઈ ચેતનાની સુધી નહીં થાય. તમે આપણા શાસ્ત્ર તમે નથી વાંચ્યા, તમે શાસ્ત્ર ઉપાડો, એમાં ઘણી બધી પ્રાર્થનાઓ છે. તમે પ્રાર્થના બાળકો પાસે કરાવડાવો તો ત્યારથી લોકોએ ચેન્જ કર્યું. જો તમે આ રીતના ધ્યાન દેવું જોઈએ, બરાબર. નહીતર એ લોકો એવું કહેશે કે ભાઈ કૃષ્ણ હતા જ નહીં, રામચંદ્રજી તો મિથ છે ને. એક પોલિટિકલ પાર્ટી એવી પણ છે ને, પોલિટિકલ, બરાબર, એક રાજકીય પાર્ટી, કે રામચંદ્રજી છે જ નહીં, રામ સેતુ જેવો કોઈ સેતુ છે જ નહીં, બરાબર ને. આજ સુધી અયોધ્યામાં મંદિર ના બન્યું, હવે બની રહ્યું છે. ખૂબ આનંદની વાત છે આપણને, કારણ કે રામમાં વિશ્વાસ હોય તો એ આગળ થાય ને. હવે કર્મ દિવ્ય છે, ભગવાનના જન્મ દિવ્ય છે. શાસ્ત્રના સંદર્ભમાં જઈએ તો આપણને ખબર પડે. જો આટલું જાણી લઈશું તો આપણને સનાતન ધામ પ્રાપ્ત થશે. ભગવાન એમ કહે છે, ભગવાન પોતે ભગવદ ગીતામાં કહે છે કે મને જાણો, મને તમે તત્વતઃ જાણો, બરાબર. ભગવાને તો તમને જો કે બ્રહ્માંડ દર્શન કરાવી દીધું છે, વિરાટ સ્વરૂપ દર્શન કરાવી દીધું છે, પણ આપણને હજી શ્રદ્ધા નથી, વિશ્વાસ નથી આવતો. તો ભગવાન 29 શ્લોકમાં તમે જાઓ ભગવદ ગીતામાં, તો ભગવાન કહે છે ભોગતારમ યજ્ઞ તપસ્યા, કે ભાઈ હું ભોગતા તો હું જ છું. ઘણા બધા એમ કે ના ના, ભગવાન ભોગતા નથી, મનુષ્ય ભોગતા છે. તો અહીં ભગવાન એને જવાબ આપે છે, નહીં, ભોગતારમ તો હું છું, બરાબર. બધા યજ્ઞ અને બધા તપનું ફળ તો હું ગ્રહણ કરી શકું છું, તમે નહીં કરી શકો. અને ઘણા બધાને એમ થાય કૃષ્ણ ભગવાન નથી, તો અહીં ભગવાન 5:29 એમ કે છે કે સર્વલોક મહેશ્વરમ. અહીંયા બધા લોકની વાત છે. આમાં કોઈ કાઉન્સની અંદર એવું નથી લખેલું કે હું કૈલાસનો હું મહેશ્વર નથી, બરાબર. અહીંયા એવું નથી લખેલું કે વૈકુંઠનો હું અધિપતિ નથી, અહીંયા એવું નથી કે ગોલોકનો અધિપતિ નથી, બરાબર. તો ભગવાન એમ કે છે કે સર્વલોક મહેશ્વરમ, જેટલા પણ લોક છે આ ભૌતિક જગતમાં, માંડો એ બ્રહ્માંડોની અંદર 14 લોક, આના સિવાયના વૈકુંઠના ગ્રહો, આના સિવાયનું ભગવાન શિવજીનું ધામ કૈલાસ, બરાબર, ભગવાન સદાશિવજીનું લોક જે, બરાબર. આ બધા જે કઈ લોક છે, મહાકાલ ધામ કયો, કૈલાસ કયો, બરાબર, ભૌતિક બ્રહ્માંડ કયો, સત્યલોક કયો, સ્વર્ગ કયો, બરાબર, આ બધા જ લોકના એક જ ઈશ્વર છે ને. એ ભગવાન એમ કે છે કે સર્વલોક મહેશ્વરમ, એ હું છું, બરાબર. અને ભગવાન એમ કે છે સુરદમ સર્વભૂતાનામ, હું બધાનો મિત્ર પણ છું. આવું જાણી લઈશું તો આપણને શાંતિ પ્રાપ્ત થાય, બાકી આપણને શાંતિ પ્રાપ્ત થતી નથી. આપણને બધાને એમ છે કે હું ભોગતા છું, હું કરતા કરતા આપણે ભોગતા બનવાની કોશિશ કરીએ છીએ, આપણે ક્યારે ભોગતા બની શકતા નથી. તો ભગવાન કહે છે કે હું ભગવાન છું. હવે આ બધું કરવામાં ભગવાનને કઈ મહેનત પડે છે? તો ભગવાન 10મા અધ્યાયના 14મા શ્લોકમાં એમ કે છે કે ના, મારો એક અંશ છે ને, એ ખાલી આખા એક મારો અંશ છે ને, સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને ધારણ કરે. કયો અંશ છે? સમગ્ર બ્રહ્માંડના કણ કણમાં વસી જાય છે. કયો અંશ ભગવાનનો? બોલો. શિરોદક્ષાય વિષ્ણુ. ભગવાનના આ જગતમાં, આ બ્રહ્માંડની શરૂઆત થઈ ભૌતિક જગતની, તો ભગવાન સૌથી પહેલા એનો વિસ્તાર કરે છે એ કારણોદક્ષાય વિષ્ણુ, એટલે કે મહાવિષ્ણુ. એના રોમમાંથી અનંત બ્રહ્માંડો ઉત્પન્ન થાય. એક બ્રહ્માંડમાં ભગવાન પાછા પ્રવેશ કરે, કારણ કે બ્રહ્માંડનું મેનેજમેન્ટ કરવા માટે ગર્ભોદક્ષાય વિષ્ણુ બનીને ત્યાં બેસે. અને એ ગર્ભોદક્ષાય વિષ્ણુના નાભીમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થાય. બ્રહ્માજી 14 લોકનું નિર્માણ કરે, અને 14 લોકમાં 84 લાખ યોનિઓ, બરાબર, 84 લાખ યોનિઓને સ્થાપિત કરે, ગર્ભસ્થ કરવામાં આવે. અને બધા જીવોના હૃદયમાં ફરીથી ભગવાન કે હું પ્રવેશ કરી જાઉં છું. કઈ રીતના? શિરોદક્ષાય વિષ્ણુ તરીકે. તો ભગવાન એમ કહે છે ભાઈ મારો તો એક અંશ માત્ર જે છે ને, શિરોદક્ષાય વિષ્ણુ, આખા બ્રહ્માંડને ધારી, બરાબર, એને વ્યાપીને ધારણ કરે છે. આ એ હું કૃષ્ણ છું, આ એ હું ભગવાન છું. ભગવાન એમ કહે છે મારે પોતાને આવવાની જરૂર પણ નથી, બરાબર. મારો એક અંશ છે ને, બધું મેનેજ કરી રહ્યો છે, બરાબર. હવે તો આપણને પ્રશ્ન થાય કે તમે એમ કહો છો ભાઈ વિષ્ણુ છે એ કૃષ્ણ માંથી આવ્યા, પણ અમે તો અત્યાર સુધી એવું સાંભળ્યું છે કે વિષ્ણુ માંથી કૃષ્ણ આવે છે. આવું જ આપણે સાંભળ્યું છે ને અત્યાર સુધી, કે ભાઈ ભગવાન વિષ્ણુના 10 અવતાર છે, અને 10 અવતારમાં રામચંદ્રજી છે, કૃષ્ણચંદ્રજી છે, બરાબર, વામન દેવજી છે, નરસિંહ દેવજી છે, કલ્કી અવતાર છે, ભગવાન બુદ્ધ છે. આ બધું અમે ભણ્યા છે. નરસિંહ ભગવાન છે, બરાબર, બલરામજી છે, બરાબર. તો ભાઈ તમે તો અહીંયા કઈક અલગ ભણાવો છો, બરાબર, કે ભાઈ કૃષ્ણમાંથી વિષ્ણુ આવે. આમ તો ગોલોક ચાર્ટમાં તમને બધાને આ વસ્તુનો ખ્યાલ આવી ગયો હોવો જોઈએ. લેવલ 1માં ગોલોક ચાર્ટ આપણે જયારે સમજાવીએ છીએ, ભણાવીએ છીએ, ત્યારે પણ આ રેફરન્સ તમને આપીએ છીએ. પણ હજી તમારું કન્ફ્યુઝન હોય તો આપણે તો સૈદ્ધાંતિક રીતના સમજવા જ બેઠા છીએ. કૃષ્ણ ભગવાન છે એવું મારે અહીંયા સાબિત કરવાનું છે થિયરિકલી.
તમે ભક્ત હોય કે ના હોય, મારે તમારી સામે એવા રેફરન્સ મૂકવાના છે, એવી ચર્ચાઓ તમારી સામે મૂકવાની છે કે ભગવાન કૃષ્ણ છે, આના સિવાય કોઈ ભગવાન નથી. બરાબર, શાસ્ત્રને મારી મનની વાતો કરીને નહીં, મારા ગુરુ મહારાજની વાતો કરીને નહીં. મારા ગુરુ મહારાજ એ જ કે છે જે શાસ્ત્રમાં લખ્યું છે, અને મારે એ શબ્દ દોહરાવાના છે જે મારા ગુરુ મહારાજ કે છે. બરાબર, તો શું કે છે કૃષ્ણ પોતે? શું કે છે તો કે 11મો અધ્યાય વિરાટ સ્વરૂપ દર્શન, અને એનો તમે 50મો શ્લોક ખોલો તમારી પાસે ભગવદ્ ગીતા હોય તો. બરાબર, અને એમાં સંજય એમ કે છે ધૃતરાષ્ટ્રને કે અર્જુને આ પ્રમાણે કહ્યું. જો પેલા તો અર્જુનને વિરાટ સ્વરૂપ જોવું હતું. વિરાટ સ્વરૂપ જોવાના આપણે 3 કારણોની ચર્ચા પણ કરીએ છીએ. તો અર્જુન એમ કે છે ભગવાન મને તમે આ જગતમાં કઈ રીતના પ્રવેશ કર્યા છો, મને એનું દર્શન કરાવો ને. તો ભગવાન કે કઈ વાંધો નહીં, ચાલ હું તને વિરાટ સ્વરૂપ દર્શન કરાવું. તો ભગવાન વિરાટ સ્વરૂપ દર્શન કરાવે છે ને. બરાબર, એમાં ભગવાન એમ કે છે કે ભાઈ રુદ્રોમાં હું શંકર છું, તારે મહાદેવ તરીકે મારું દર્શન કરવું છે, ચાલ હું તને કરાવું. મારી અંદર જ બ્રહ્મા છે, તને દર્શન કરાવું. બરાબર, 11 રુદ્રો મારી અંદર છે, તને દર્શન કરાવું. બરાબર, ઇન્દ્ર, દેવો, યક્ષો, ગંધર્વો બધું તને દર્શન કરાવું છે. બરાબર, તો એ અસીમ દર્શન કરાવે ને ભગવાન મહાકાલ દર્શન પણ કરાવે. બરાબર ને, ભગવાન કર્ણ, દુર્યોધન, દુશાસન, આવા બધા યોદ્ધાઓને ભગવાન એના દાંતની વચ્ચેના મસ્તકને ચૂર્ણિત કરતા હોય, આવું પણ આપણે દર્શન ભગવાન કરાવ્યું. બરાબર, કે ભાઈ ખોપડી અંદર છે ને ભગવાન મુખવાસની જેમ ચાવી રહ્યા છે, અહીંથી આમ લોહીના ટીપા પડી રહ્યા છે. ભક્તોને આવું દર્શન ગમતું નથી ને. ભક્તોને તો કેવું દર્શન ગમે છે? શ્યામ સુંદર મુરલી મનોહર. તો હવે આ અર્જુન આવું દર્શન કર્યું તો અર્જુન એમ કે ભગવાન હવે તો આ મેં કહેતા તો કહેવાય ગયું વિરાટ સ્વરૂપ બતાવો, પણ હવે આ રહેવા દો ને ભગવાન, તમે એક કામ કરો ને, હવે વિરાટ સ્વરૂપ બતાવ્યું છે, તમે એ કહી દીધું છે કે આ જગતનું નિર્માણ તમે કરનારા છો. બધાને એવું હતું કે આ જગતનું નિર્માણ છે એ બ્રહ્માજી કરે છે. બરાબર, તમે એ પણ બતાવી દીધું મહાકાલ તમે છો. બધાને એવું હતું કે ભાઈ શિવજી આયા વિનાશ કરી રહ્યા છે. તો તમે આ 2 કન્સેપ્ટ ક્લિયર કર્યા છે. તો ભગવાન એક કામ કરો, લગે હાથે એ પણ બતાવી દો કે ભાઈ વિષ્ણુ તમે જ છો. તો અર્જુન એ પણ કે છે ભગવાન એક કામ કરો ને, તમારું ચતુર્ભુજ વાળું સ્વરૂપ બતાવો ને. તો અહીંયા ભગવાનને ચતુર્ભુજ વાળું સ્વરૂપ દર્શન કરવાની વિનંતી કરે તો અહીંયા ભગવાન એનું સાચું ચતુર્ભુજ, કારણ કે ભગવાનનું ચતુર્ભુજ નારાયણ સ્વરૂપ છે, સાચું છે. આ જગતમાં ભગવાન ચતુર્ભુજ નારાયણ સ્વરૂપે આ પ્રગટ થયા છે. આપણા હૃદયમાં જે છે પરમાત્મા સ્વરૂપે છે એ પણ ચતુર્ભુજ સ્વરૂપે છે. તો એ ચતુર્ભુજ સ્વરૂપ પણ બતાવી દીધું. બરાબર, અર્જુને જોઈ લીધું, શંખ ચક્ર ગદા પદ્મ. અને પછી છેવટે ભગવાને પોતાનું કયું સ્વરૂપ બતાવ્યું? દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ. છેલ્લે ભગવાન બરાબર દ્વિભુજ સ્વરૂપ ઉપર આવી ગયા, અને જે અર્જુન ભયત્રસ્ત હતો એને ઉત્સાહિત કર્યો. બરાબર, હવે અર્જુન તમે જોવો તો આગળના શ્લોકની અંદર 52મા શ્લોકમાં શું કહે છે? પૂર્ણ પુરુષોત્તમ અર્જુનને કહે છે કે અર્જુન તું અત્યારે મારા જે રૂપનું દર્શન કરે છો ને, આના દર્શન દુર્લભ છે. હવે પેલો શ્લોક આપણે જોયો એ નંબર કયો? 50. 50મા શ્લોકમાં કયા રૂપમાં ભગવાન પહોંચી ગયા છે? દ્વિભુજ વાળા. રાઈટ, વિષ્ણુ જે ચતુર્ભુજ નારાયણ સ્વરૂપ પૂરું થઈ ગયું, વિરાટ સ્વરૂપ પૂરું થઈ ગયું, અને ભગવાન અંતે ક્યાં પહોંચી ગયા છે? તો કે દ્વિભુજ સ્વરૂપ હતું ત્યાં. એટલે 52મા શ્લોકમાં ભગવાન એમ કહે છે કે અત્યારે તું મારું દર્શન કરી રહ્યો છે રૂપ, એટલે કયું રૂપ હોવું જોઈએ? દ્વિભુજ, કારણ કે છેલ્લે દ્વિભુજ હતું ને. પાછું તો કઈ વિષ્ણુ સ્વરૂપ બતાવી નથી દીધું, હવે દ્વિભુજે પહોંચી ગયા છે આપણે. તો ભગવાન એમ કે છે કે અત્યારે તું મારા જે રૂપને જોવે છો, કયું? દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર ત્રિભંગ લલિત સ્વરૂપ જે તું જોવે છો અર્જુન, આ દુર્લભ છે, આના દર્શન દુર્લભ છે. અને દેવો પણ આ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા હોય છે. બરાબર, હવે દેવોમાં આપણે વાત કરીએ તો આપણે દેવી દેવતાઓ કરતા આપણે દેવી દેવતાઓના પણ જે દેવ છે, દેવોના પણ દેવ કોણ છે? મહાદેવ. 3 મહિનો આવે છે, જેટલું મહાદેવનું નામ લેવાય અને જેટલું એના ગુણગાન ગવાય તો મહાદેવ આપણાથી ખૂબ પ્રસન્ન થાય. અને મહાદેવ તો આશુતોષ છે. બરાબર, તરત કૃષ્ણ ભક્તિ આપી દે, તરત આપી દે. બરાબર, તો હવે તમે આપણને એમ થાય કે દેવોના દેવ આ દર્શન કરવા માટે અવસર સદૈવ શોધતા હોય. ક્યાં છે આવું? ભાગવત મહાપુરાણ વાંચો ને, પદ્મ પુરાણ તમે વાંચો તો શિવજી છે તે ભગવાન જયારે ગર્ભમાં હતા ને, દેવકીજીના ગર્ભમાં, ત્યારે શિવજી એવરીડે દર્શન કરવા જતા. ખાલી શિવજી નહીં, બ્રહ્માજી, નારદજી, યક્ષો, ગંધર્વો, ભાગવતમ ખોલો બરાબર, એમાં છે રોજ દર્શન કરવા જાય કે ભાઈ કૃષ્ણ આવી રહ્યા છે. બરાબર, અને અમને બાલ લીલા જોવા મળશે. રોજે દર્શન કરવા જાય. ભગવાનનો જયારે જન્મ થઈ ગયો ને, ભગવાન પારણામાં ઝૂલતા હતા ને, તો શિવજી ફરીથી ગયા. ક્યાં? ગોકુળમાં. બરાબર, તો કે ભાઈ કયા સ્વરૂપે જવું? એક કામ કરીએ ભાઈ, આ જટા ને બધું રહેવા દે ને, આપણે સાધુ બનીને જાય, સિમ્પલ સાધુ બનીને, ભગવા ધારણ કરીને જાય છે. ભિક્ષામ દેહી. બરાબર, માતા યશોદાજી બહાર નીકળે છે. બરાબર, કેટલા હીરા મોતી માણેક લઈને આવે છે, ભાઈ સાધુ આવ્યા છે,
આપવું જોઈએ, આપણી ગૃહસ્થોની ફરજ છે સંન્યાસોની સેવા કરવી, આપે છે. ત્યારે મહાદેવ શું કે છે, ભાઈ આ કઈ ના જોયું. શું શું જોતું તું મહાદેવને ત્યારે? બોલો શું જોઈએ? દર્શન કરવું. હીરા મોતી માણેક કાઈ નો ખપે મારી માં. શિવજી શું કે છે? હીરા મોતી માણેક કાઈ ના ખપે ભાઈ, મેં તો તપતી ભભૂત में है खजाना कुबेर का. આપણે તો ભભૂત ચોપડી ને, આપણે તો વૈરાગી છીએ. હું બધું કૃષ્ણને અર્પણ કરી દીધું. તમે જો શિવજી છે ને, સારી સુગંધ આવે ને એવું ફૂલ પણ પોતાની પાસે રાખ્યું નથી. શિવજીને કયું ફૂલ અર્પણ થાય? ધતુરાનું ફૂલ, ઝેરી છે. બરાબર, તમે વિચાર કરો, આ છે મહાભાગવત. શિવજીને ગુલાબના ફૂલ ના ચડે, ઘણા બધા ચડાવે છે. બરાબર, શિવજીને સુગંધી ફૂલો ના ચડે, ચડાવે જ ઘણા બધા, ના ચડે. શિવજીએ સર્વસ્વ ભગવાનને અર્પિત કરી દીધું. જેટલું છે, ના ના એ તો કૃષ્ણને અર્પણ કરો તમે, એ મારા ભગવાન છે. શ્રૃંગાર પણ કોનો થાય? બરાબર, તમે જો કૃષ્ણનો શ્રૃંગાર થાય. શિવજીને કઈ શ્રૃંગાર હોય? કરી રહ્યા છે અત્યારે બધા એમના ભક્તો, ખૂબ એમની ભાવના છે, પ્રેમ છે. બરાબર, શિવજીને કોઈ શ્રૃંગાર ના હોય. તમારે વાંચવું હોય તો શિવજીનો વરઘોડો વાંચી લો. શિવજીનો વરઘોડો, બરાબર, એ વાંચો, તમને ખબર પડે કે શિવજીની જાન જવાની તૈયારી થઈ ગઈ છે ને શિવજી તો નામમાં લીન છે. રામ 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 રામ, કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ. એના ગણ કે છે કે મહાદેવ જાનમાં જવાનું તૈયાર નથી થવું તમારે? બોલા બધા દેવી દેવતાઓ તો પેલા પહોંચી ગયા હતા બધા કૈલાસમાં, બધા હિમાલયમાં, અને અહીંયા તૈયાર કરવા વાળું કોઈ નથી. તો ગણો કેવું કોઈ ન હોય, કઈ નહીં, અમે તૈયાર કરી. હવે તમે વિચાર કરો કે શિવજીના ગણો એ ભૂત પ્રેત ભગવાનને તૈયાર કરે, કેવા તૈયાર કરશે? હે, શિવજીને કે સ્નાન કરી દો, શિવજી કે ના ના સ્નાન નથી કરવું. તો બધા ગણો નક્કી કરે, એક કામ કરો ને ભાઈ, શિવજી સ્નાન નહીં કરે, આપણે એક કામ કરીએ, ગરમ ગરમ શમશાનમાંથી રાખની ડોલું ભરી આવ્યું, રાખનું ડોલું ભરીને શિવજી ઉપર નાખે, ગરમ ગરમ સ્નાન થઈ ગયું, રાખથી સ્નાન કરાવે મહાદેવને. બરાબર, તો કે હવે કાનમાં કઈક પહેરાવવું પડે, શું લઈ આવું? એક કામ કરો ને, 2 વીછી લઈ આવો નહીં, કે 2 વીછી કાનમાં, શિવજીના કાનમાં 2 વીછી પહેરાવી દીધા. હવે એ કે શિવજીને એકાદો હાર પહેરાવવો પડશે, એ કે એકાદો કાળોતરો ગોતો, એ કે ઝેરી નાગ, શિવજીને નાગ પહેરાવી દીધો. બરાબર, તો આ અચ્છા, એ કે મુકુટ તો છે નહીં, તો કે ભાઈ જટાને એવી રીતના સરસ બાંધો ને મુકુટ જેવું લાગે. આ છે શિવજીના ગણો. શિવજી તૈયાર થવામાં માનતા નથી, કારણ કે બધું અર્પિત કરી દીધું કૃષ્ણને. તો આ એ શિવજી છે. બરાબર, ભિક્ષામ દેહી, બરાબર, કઈ નથી જોઈતું, મને કૃષ્ણના દર્શન કરવા. ભગવાન મહાદેવ અંદર જાય અને એ ભગવાનનો પાણાને 5 પ્રદક્ષિણા કરે છે, શાસ્ત્ર વાંચું. બરાબર, અને પછી થોડાક ભગવાન મોટા થાય, કૃષ્ણ મોટા થાય, શિવજીને બીજી વાર એમ થાય ચાલ ને, હવે થોડાક દિવસ થઈ ગયા, કૃષ્ણના કેદુના દર્શન નથી કર્યા, હાલને જવા દે ને. ફરીથી જાય છે નંદગ્રામમાં. નંદગ્રામમાં જાય છે, માતા યશોદાજી પાસે જાય છે. ત્યારે ભગવાન એના જે અઘોરી સ્વરૂપમાં હતા, મહાદેવ છે. તો માતા યશોદા જોઈને બી જાય છે કે ભાઈ આ અઘોરીને તો હું કૃષ્ણના દર્શન ના કરવા દઉં, ઓળખી નથી શકતા ને, કૃષ્ણના દર્શન ના કરવા દઉં. બરાબર, કઈક કરી નાખશે તો મારા કાનાને, મારા લાલાને કઈક થઈ જશે તો, મારો લાલો જોઈને બી જશે તો, દર્શન નથી કરવા દેતા. શિવજી ખૂબ દુઃખી થઈ જાય છે. ખૂબ દુઃખી થઈ નંદગ્રામની બહાર એક ઝાડવાની નીચે મહાદેવ બેઠા બેઠા શોક કરી રહ્યા છે કે આ વખતે મને મારા ભગવાનના દર્શન ના થયા, કૃષ્ણના મને દર્શન ના થયા, શોક કરી રહ્યા છે. ભગવાન કૃષ્ણને તાવ આવી જાય છે. બરાબર, અને બધા ગામ લોકો આવે ખબર કાઢવા. માતા યશોદાની કે છે શું થયું કૃષ્ણ? તો કે કાનાના તાવ આવ્યો છે. તો કે કામ કરો ને, કે એક કોઈક સાધુ આવ્યા છે ને, એની પાસે તમે જાઓ ને, તો એ સાધુ કંઈક એવું કરશે ને કે તમારા લાલાને તાવ ઉતરી જશે. તો બધા લેવલ 2 ના પાર્ટિસિપન્ટ તમારે બધા વિડીયો ઓન રાખવા જોઈએ. એક પણ વિડીયો ઓન નથી અત્યારે. બરાબર, શક્ય હોય એ લોકોએ વિડીયો ઓન રાખવા જોઈએ, ચર્ચામાં ભાગ લેવો જોઈએ. બરાબર ને, વિડીયો ઓન હશે ને તો તમે એટેન્ટિવલી ક્લાસ એટેન્ડ કરી શકશો, એટલા માટે તમારું ધ્યાન ક્લાસમાં રહેશે. બાકી માયા બહુ પ્રબળ છે, સમજી ગયા? તો આપણે વાત કરીએ છીએ મહાદેવની. બરાબર, નથી દર્શન કરવા દેતા. મહાદેવ ત્યાં બેઠા છે, કૃષ્ણને તાવ આવી જાય છે. તો કે એક સાધુ આવ્યો છે ને, બોલાવો ને, ફરી એ કઈક કરશે ને તાવ ઉતરી જશે. એ સાધુ કોણ હતા? તો કે એ ફરીથી બરાબર દાદા મહાદેવને બોલાવે છે. જેવા મહાદેવના દર્શન થાય કૃષ્ણને, કૃષ્ણના દર્શન થાય મહાદેવને, કૃષ્ણને તાવ ઉતરી જાય છે. કારણ કે આ તો ભગવાનનો પ્લાન હતો મહાદેવને બોલાવવા માટેનો, બીજું કઈ નથી. આખો પ્લાન બનાવ્યો છે. મારો ભક્ત વૈષ્ણવા નામ યથાસંભવ, દેવોના દેવ મહાદેવ આવે ને મારા દર્શનથી વંચિત રહી જાય, આવું કેમ બને? કૃષ્ણ યોજના બનાવે છે, દર્શન થાય છે. બરાબર, અને મહાદેવ ખૂબ જ ભાવપૂર્વક દર્શન કરે છે, ભેટી પડે છે નાના બાળક કૃષ્ણને. બરાબર, અને પછી એમ કે છે કે મારે તો યશોદા માતાજી એમ કે છે કે તમારા કારણે મારા બાળકનો તાવ ઉતરી ગયો, તમે આયના રોકાઈ જાવ ને. તો કે રોકાઈ જાવ એક જ શરત છે, મને લાલાની પ્રસાદી રોજ મળવી જોઈએ. બરાબર, તો એ મહાદેવ ત્યાં ને ત્યાં રોકાઈ ગયા. આજે પણ વૃંદાવન દર્શન કરવા જાવ, નંદગ્રામની બહાર આશેશ્વર મહાદેવ છે.
જરૂરથી દર્શન કરવા જાજો. આશેશ્વર મહાદેવ બધી જ ઈચ્છાઓ પૂરી કરે છે, બધી જ ઈચ્છાઓ. માગો એ કારણ કે એની ઈચ્છા પૂરી થઈ ને કૃષ્ણના દર્શન કરવાની, એટલે એ બધાની ઈચ્છા પૂરી કરી રહ્યા છે. માગો તે, કારણ કે એટલા બધા પ્રસન્ન છે ત્યાં. કારણ કે ભગવાનને પોતાને તાવ આવી ગયો ને દર્શન કરાવે તો ભગવાન કે ભાઈ હું બધાની ઈચ્છા પૂરી કરું. તો આજે પણ આશેશ્વર મહાદેવ છે. પછી તો કે મહાદેવ કે ભાઈ મારે રાસલીલામાં પ્રવેશ કરવો છે. ગોપીઓને કે છે મને રાસલીલામાં એન્ટ્રી આપો ને. તો કે ના ભાઈ, અહીંયા આવું ગળામાં સાપ ને ભભૂતિ ને આવું બધું અહીંયા ના એન્ટ્રી મળે. અહીંયા તો ખાલી ગોપીઓને એન્ટ્રી છે. મહાદેવ કે કઈક તો કરો, એક કામ કરો, યમુનાજીમાં સ્નાન કરી આવો. મહાદેવ પોતે યમુનાજીમાં સ્નાન કરવા જાય અને એ મહાદેવને ગોપીનો શ્રૃંગાર કરવામાં આવે છે. આજે પણ તમે વૃંદાવન જાઓ, ગોપેશ્વર મહાદેવ છે શિવલિંગ, પણ શ્રૃંગાર થાય ગોપીઓને. સરસ મજાની નથડી પહેરાવવામાં આવે, ચુંદડી પહેરાવવામાં આવે મહાદેવને, બરાબર ને. મહાદેવ રાસલીલામાં પ્રવેશ કરે છે. મહાદેવની તો તમને ખબર છે કદ અને કદ કાઠી, પડછન અને બીજી બધી ગોપીઓ કેવી નાજુક અને નમણી. બધી ગોપીઓ રાસ રમતી રમતી એકા બીજી જોવે છે ભાઈ આ બધું તો ઠીક છે, પણ આ એક ગોપી છે કોણ? આમ હાઈટ ને બોડી ના આમ મહાદેવ તો તમને ખબર છે હાઈટ ને બોડી, બરાબર. આ ગોપી આ કઈ આજ સુધી તો આ ગોપી જોઈ નથી. બધી ગોપીઓ ભેગી થઈને ઘેરી વળે છે કોને? મહાદેવ. બોલે કે કોણ છો તું? આજ સુધી તને જોઈ નથી, બરાબર. આની પેલા અમે આવો અમારો અનુભવ થયો છે. પૂતના છે ને ગોપી બનીને આવી હતી અને બરાબર ભગવાનના વધ કરવાની કોશિશ કરી. બોલ ભાઈ તું છે કોણ? ભગવાન વચ્ચે મધ્યસ્થી થાય છે. રેવા દો એ કે આ કે મહાદેવ છે. એ કે આ કે દેવો ના દેવ મહાદેવ છે. રાસલીલામાં પ્રવેશ કરવા માટે બનીને ત્યારે છોડે જ બધી ગોપીઓ એને, બરાબર. તો આ દેવો ના દેવ મહાદેવ પણ સદૈવ અવસર. હવે આ ચર્ચા જો કરવા જાય તો હજી અઢળક લીલાઓ છે મહાદેવની, અઢળક લીલાઓ. તમે વૃંદાવનમાં જાવ ત્યાં કામેશ્વર મહાદેવ છે, ચકલેશ્વર મહાદેવ છે, ગોપેશ્વર મહાદેવ છે, કેટલા બધા આજુબાજુમાં મહાદેવ જ છે વૃંદાવનની આસપાસ. એક પણ કહેવાય અવસર ચૂકતા નથી દેવોના દેવ મહાદેવ. પછી હવે ઇન્દ્ર તો એ બધાની નીચે આવે છે, તો એ તો તમે વાત જ જવા દો. બ્રહ્માજી થી લઈને ઇન્દ્ર થી લઈને બધા દેવી દેવતાઓ. તો ભગવાન આપણે જોયું કે વિષ્ણુ માંથી કૃષ્ણ આવે છે કે કૃષ્ણ માંથી વિષ્ણુ આવે છે. આ કન્સેપ્ટ આપણો ભગવાને પોતે ક્લિયર કરી દીધો. મૂળ રૂપની વાત થઈ તો મૂળ રૂપ કયું હતું? દ્વિભુજ શ્યામ સુંદર, બરાબર. એ એનું ઓરિજિનલ સ્વરૂપ 11મા અધ્યાયના 50માં 52માં શ્લોક થી. અને હવે ભીષ્મદેવ છે એ પણ ભાગવતમ ની અંદર કહે છે, બરાબર, કે નારાયણ ને શિવ, બ્રહ્મા, ઇન્દ્ર અને અન્યના સ્ત્રોત તરીકે સ્થાપિત કરે છે. એ જ નારાયણ છે, એ જ કૃષ્ણ છે, બધાના સ્ત્રોત છે, બરાબર. તો એ ભીષ્મદેવ પણ કે છે અને ભગવાન એ બહુ ક્લિયરલી કે છે. હવે 11.54માં આપણે જઈએ. 52માં લીધો, 54માં જઈએ, કારણ કે આપણે વિષ્ણુ છે કૃષ્ણમાંથી આવે છે એ આપણે ચર્ચા કરી રહ્યા છીએ. તો ભગવાન એમ કે છે હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા મને મૂળ રૂપમાં જાણી શકાય. તો ફરીથી તમને પ્રશ્ન પૂછું કે મૂળ રૂપ કયું? તો કે 52માં શ્લોકમાં કહ્યું એ મૂળ રૂપ કયું? દ્વિભુજ. 50માં શ્લોકના અંતે જે સ્વરૂપ આવ્યું એ 50માં શ્લોકના અંતે દ્વિભુજ આવ્યું. ચતુર્ભુજ પૂરું થઈ ગયું, વિરાટ સ્વરૂપ પૂરું થઈ ગયું, દ્વિભુજ. તો 50ના શ્લોકના અંતથી જે ચાલુ છે કયું છે? દ્વિભુજ, કૃષ્ણનું ઓરિજિનલ સ્વરૂપ. અને ભગવાન 54માં એ કહે છે કે અનન્ય ભક્તિ દ્વારા મારા મૂળ રૂપના દર્શન કરી શકાય છે. ભક્તિ સિવાય બીજો કોઈ ઓપ્શન નથી. જે સ્વરૂપે હું તારી સામે ઉભો છું અને મારું પ્રત્યક્ષ દર્શન પણ થાય છે. ઘણા બધાને એમ થાય કે આટલી ભક્તિ કરીશ તો ભગવાનના પ્રત્યક્ષ દર્શન થશે? ભગવાન કહે છે કે હા, મારા પ્રત્યક્ષ દર્શન થાય. થયા છે ને નરસિંહ મહેતાને, મીરાબાઈને, બરાબર, સંત તુકારામને, પછી સર ગોસ્વામી આચાર્ય ગણને, બધાને થયા છે ઓરિજિનલ, બરાબર. શ્યામ ગોપાલ ભટ્ટ ગોસ્વામી, સાર્વભૌમ ભટ્ટાચાર્ય, બધાને થયા છે. રામાનંદ રાય, બરાબર, ચૈતન્ય ચરિતામૃતમાં આપણે વાંચીએ તો બધાને ઓરિજિનલ. અને હવે આ બધું કહેતા ભગવાન 7.7 ની અંદર એકદમ ક્લિયર કટ શ્લોક આપી દે છે. ભગવાન છડે ચોક, બરાબર, છાતી ઠોકીને શ્રીમદ ભગવદ ગીતાની અંદર કહે છે મત પરતરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય, કે હે અર્જુન તું સાંભળી લે. અહીંયા અર્જુનને નથી કહેતા, અર્જુનને ખબર છે. અહીંયા તમને ને મને એમ કહે છે કે ભાઈ તમે બધા સાંભળી લ્યો, બરાબર. શું સાંભળવાનું છે? તો કે મત પરતરમ ન અન્યત, મારાથી પરમ તત્વ બીજું કોઈ નથી. તમે જેને ભગવાન કહો છો એ હું છું, તમે જેને પરમ તત્વ કહો છો એ હું છું, તમે જેને પરમ સત્ય કહો છો એ હું છું, તમે જેને પરમ ઈશ્વર કહો છો એ હું છું, તમે જેને પૂર્ણ પુરુષોત્તમ કહો છો એ હું છું, બરાબર. અલ્ટિમેટ જે તત્વ જે કઈ કહો છો એ હું છું. બધું મારી નીચે આવે છે એ હું છું, બરાબર. મત પરતરમ ન અંજત કિંચિદ અસ્તિ ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી.
ક્રિશ્ચિયન ધર્મમાં ઈસુ ખ્રિસ્ત આવ્યા અને એને કહ્યું કે ભાઈ હું તો દીકરો છું, આઈ એમ ધ સન ઓફ ગોડ, હું ભગવાનનો દીકરો છું અને હું તમને બધાને ભગવાનનો જે ઉપદેશ આપવા માટે આવ્યો છું. અચ્છા, ભગવાન ક્યાં છે? વેર ઇઝ ગોડ? ગોડ ઉપર છે. અચ્છા, પછી ઇસ્લામ સંપ્રદાય આવ્યો, બરાબર, મોહમ્મદ પયગંબર આવ્યા એમની અંદર, પૈગંબર, બરાબર, એમને કહ્યું કે ભાઈ હું તો દૂત છું, હું પેગામ લઈને આવ્યો છું. પેગામ એટલે બરાબર પૈગંબર, હું પેગામ લઈને આવ્યો છું, હું સંદેશ લઈને આવ્યો છું. અચ્છા, અલ્લાહ ક્યાં છે? અલ્લાહ ઉપર છે. અલ્લાહ ઉપર છે, બરાબર, ભગવાન ઉપર છે, ગોડ ઉપર છે, જેને પૂછવું એને, બરાબર. અને ઇન્દ્ર શું કે છે? તો કે ભાઈ કૃષ્ણ તમે ભગવાન છો. બ્રહ્માજી શું કે છે? તો કે યસ ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ, હે કૃષ્ણ તમે જ ભગવાન છો, બ્રહ્માજી. શિવજી શું કે છે? તો કે આરાધના નામ સર્વેશામ વિષ્ણુ આરાધના પરમ, બરાબર, ભગવાન વિષ્ણુ ભગવાન કૃષ્ણ એ જ પરમ છે. આ બધા બોલી લે છે તો ભગવાન અહીંયા આવીને કે છે હા તમે જેની વાત કરો છો હું છું, મત પરમ ન અન્યત. એટલે ઘણા બધાને ભગવદ ગીતા વાંચીને પેટમાં દુખાવું પડે છે. અલગ અલગ સંપ્રદાય, અલગ અલગ ધર્મ, બરાબર, જે ફાટા પાડીને પોતાના અલગ પૂર્ણ પુરુષોત્તમ જે સ્થાપીને બેઠા છે ને, એ લોકોને ભગવદ ગીતાના આ બધા શ્લોકના અનુવાદમાં પેટમાં દુખાવવું પડે છે. એટલે એ અનુવાદ પોતાની રીતના કરતા હોય છે. હકીકતે તમે 700 શ્લોકોને એકાબીજાને વણીને સમજવાની કોશિશ કરો ને તો તમને ખબર પડી જાય કે એનો અનુવાદ ખોટો છે. પણ આપણે એટલું યાદ ક્યાં રહે છે? આપણે 7મો અધ્યાય ભણતા હોય તો 12મો યાદ ન હોય, 12મો ભણીએ તો બીજો યાદ ના હોય, બીજો ભણીએ 14મો યાદ ના હોય. પણ જો એક વખત 700 શ્લોકોનો અનુવાદ અને શ્લોક એકવાર વાંચી લઈએ અને પછી તમે જયારે કનેક્શન બેસાડો તમને ખબર પડી જાય કે આનો અનુવાદ ખોટો છે, બરાબર. પણ એને ખબર છે કે આ લોકો આવું કરવાના જ નથી, આ લોકો આટલું ગંભીરતાથી વાંચવાના નથી. પણ ઇસ્કોનના ભક્તો વાંચી રહ્યા છે. ઇસ્કોનના ભક્તો 700 શ્લોકો ભગવદ ગીતા ભાગવતમ બહુ ડિટેલમાં વાંચે છે. એટલે ઇસ્કોનના ભક્તોને એકદમ ક્લિયર છે. બ્રહ્મ મધ્વ ગોડીય વૈષ્ણવ સંપ્રદાય ના કોઈ પણ ભક્તને જઈને તમે એમ કહો ભગવાન કોણ છે, અડધી રાત્રે નીંદરમાં પૂછો તે કહેશે. ખાલી કહેશે એવું નહીં, તમે કહો શાસ્ત્રનો રેફરન્સ આપો, રેફરન્સ આપશે, તમને સંદર્ભ આપશે. કારણ કે તત્વત જાણવાની વાત છે ભાઈ. ભગવાન કહે છે મને તત્વત જાણો, તત્વત જાણશો તો જ. હવે જે ભગવાન હોય એ પાલન કરતા પણ હોય, બરાબર, પછી પ્રલય કરનાર પણ હોય અને સર્જ અને તો ભગવાન એમ કે છે. મારો અવાજ આવે છે? હરે કૃષ્ણ. બ્રેક થઈ જવો. હા, અત્યારે બરાબર છે? બ્રેક થઈ જવો. નેટ જાય છે પ્રભુ. કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ક્લિયર? અવાજ બરાબર? તો હવે આપણને પ્રશ્ન થાય કે ભાઈ ભગવાન હોય તો 3 ક્વોલિટી હોવી જોઈએ: પાલન કરનાર, સર્જન કરનાર, વિનાશ કરનાર. તો 9મા અધ્યાયનો 18મો શ્લોક વાંચી લ્યો. ભગવાન કહે છે ગતિર ભરતા પ્રભુ સાક્ષી નિવાસ શરણમ શોધ પ્રભવ પ્રલય સ્થાનમ. બરાબર, પ્રભવ હું સર્જન કરનાર છું, પ્રલય એ પ્રલય કરનારો હું જ છું, બરાબર ને? પ્રલય કરનારો હું જ છું. અને સ્થાનમ તો કે ભાઈ એ બધાનું ગતિર ભરતા એ પ્રભુ હું છું, સાક્ષી હું છું, પાલન કરનારો હું છું. તો આ બધા રેફરન્સ આપણે વાંચીએ તો ખબર પડે. તો ઘણા બધાને એમ થાય કે ના ના એ તો ઠીક છે પણ પૂર્ણ પુરુષોત્તમ તો એ નહીં હોય. પૂર્ણ પુરુષોત્તમ અમારા બીજા છે ને. ઘણા બધા સંપ્રદાય સમાજની અંદર પોતાના પૂર્ણ પુરુષોત્તમ એસ્ટાબ્લિશ કરીને બેઠા છે. તો ભગવાન એને પણ જવાબ આપે છે 15.19 યો મામેવ અસમ્મૂઢો જાનાતિ પુરુષોત્તમ. તમે મને જાણો. હે તમે સંશય રહિત થઈને અસમ્મૂઢો, મૂર્ખતા તમે ના કરો. તમારી મૂર્ખતાને સાઈડમાં મૂકો. મૂઢ એટલે મૂર્ખ, બરાબર. અસમ્મૂઢો ડાઉટ ને સાઈડમાં મૂકો, મૂર્ખતાને સાઈડમાં મૂકીને તમે મને જાણવાની કોશિશ કરો કે જાનાતી એ પુરુષોત્તમ હું જ છું, એ પૂર્ણ પુરુષોત્તમ હું જ છું. અને આવી રીતના જાણીને જો તમે મારી ભક્તિ કરશો ને તો તમે બધું જ જાણો છો. તમારે બીજું કઈ જાણવાની જરૂર નથી. તો પૂર્ણ પુરુષોત્તમ કોણ છે? કૃષ્ણ. ક્યાં આપ્યું છે? 15.19. ઈશ્વર કોણ છે? પરમ તત્વ કોણ છે? કૃષ્ણ. ક્યાં આપ્યું છે? 7.7 ભગવદ ગીતાની અંદર આપેલું છે, બરાબર. 9.18 માં પાલન કરતા, સર્જન કરતા, વિનાશ કરતા પણ કૃષ્ણ. ઓકે, હવે આ બધું જોયું તો ભાઈ વેદોમાં કઈક બીજું કઈક છે ભાઈ. તમે તો કયો છો ભાઈ આ તો તમે વાત કરી ભગવદ ગીતાની. વેદોનું શું કહેવાનું થાય છે તમારું?
તો ભગવાન કે ભાઈ વેદોની વાત કરતા હોય તો તમને હું કહી દઉં 15.15 શ્રીમદ ભગવદ ગીતા 15મો અધ્યાય 15મો શ્લોક તમે ખોલો તો ભગવાન ત્યાં કહે છે સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો મત સ્મૃતિ જ્ઞાનમ અપોહનમ ચ વેદેશ સર્વે રામ એવ વેદ્યો વેદાંત વેદવીત એવ ચહમ. ભાઈ વેદો વાંચીને તારે કરવાનું શું છે? વેદેશ સર્વેર અહમ એવ વેદ્યો. વેદ એટલે જ્ઞાન, વેદ એટલે જાણવું, બરાબર. તો વેદેશ ચ બધા વેદો જાણીને સર્વ વેદો શું જાણવું? વેદ છેલ્લે પાછું વેદ આવે એટલે જાણવું. શું જાણવાનું છે? તો કે ભાઈ અહમ, મને જાણવાનું છે. વેદેશ ચ સર્વેર અહમ એવ વેદ્યો. મારો અવાજ આવે છે કે બ્રેક થાય છે? બરાબર છે. એક તો તમારા વિડીયો બધાના પોસ્ટ થઈ ગયેલા મને બતાય છે, એટલા માટે મને એમ થાય કે ઓકે એકાદો વિડીયો કોઈ ઓફ તમે ઓન રાખો તો મને ખ્યાલ આવે. તો વેદોનો અલ્ટિમેટલી સાર શું છે? કૃષ્ણ ભગવાન કે છે વેદેશ સર્વેર અહમ એવ વેદ્યો. ઘણા બધા વેદો વાંચી લઈને તમે એને પૂછો કે ભાઈ વેદોનો સાર શું છે? નિરાકાર છે. ભગવાન નિરાકાર છે ભાઈ, બીજું કઈ નથી. નિરાકાર બ્રહ્મ, નિર્વિશેષ બ્રહ્મ. આપણા બધાની અંદર ભગવાન છે. તમે પણ ભગવાન, હું પણ ભગવાન. નમો નારાયણ. ભગવાન કે છે કે તમારું મારું અસ્તિત્વ જુદું છે. મારી એક ઓરિજિનલ આઈડેન્ટિટી પણ છે. તમારી અંદર પરમાત્મા સ્વરૂપે હું રહું છું, પણ એક મારી ઓરિજિનલ આઈડેન્ટિટી છે ને, એ મારું દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ છે. એને તમે ઓળખવાની કોશિશ કરો, બરાબર. તો સર્વ વૈદિક સાહિત્ય સ્વીકાર કરે છે, બરાબર, કે ભગવાન કૃષ્ણ જ એ પરમ તત્વ છે. પછી એ બ્રહ્માજી હોય, શિવજી હોય કે બધા. હવે તમને એમ થાય કે વેદોમાં તો તમે ગોપાલ તાપની ઉપનિષદ જે અથર્વ વેદનો ભાગ છે, તો એમાં પણ કે છે યો બ્રાહ્મણ વિદધાતિ પૂર્વયો વેદેશ ગાપયામિ સ્મ કૃષ્ણ. ઘણા એમ કે વેદોમાં કૃષ્ણનું નામ નથી. ખોલી લો તમે ગોપાલ તાપની ઉપનિષદ 1.24, બરાબર, અથર્વ વેદનો ભાગ છે, ત્યાં કૃષ્ણનું નામ છે અને ત્યાં કે છે. અચ્છા, બીજો વેદનો રેફરન્સ જોઈ છે? નારાયણ ઉપનિષદ ખોલો. નારાયણ ઉપનિષદ ની અંદર છે અથ પુરુષો હવે નારાયણો કામયાત પ્રજા સુજયતિ. બરાબર, કે નારાયણે જયારે જીવોનું સર્જન કરવાની ઈચ્છા કરી તો એમાંથી જ નારાયણ માંથી કોણ આવે છે? બ્રહ્મા જાયતે. બરાબર, નથી આવતો? હરે કૃષ્ણ. વચ્ચે બ્રેક થઈ ગયો. હવે વચ્ચે બ્રેક થઈ ગયો ને? ઓકે. નારાયણાત બ્રહ્મા જાયતે. નારાયણ માંથી બ્રહ્મા આવ્યા. નારાયણાત પ્રજાપતિ માંથી પ્રજાપતિ આવે. નારાયણાત ઇન્દ્રો જાયતે. ઇન્દ્ર પણ નારાયણ માંથી આવ્યા. નારાયણાદ અષ્ટો વસવો જાયતે. બધા 8 વસુ પણ એમાંથી આવ્યા. નારાયણાદ એકાદશ રુદ્રો જાયતે. ભગવાન શંકર સહિત બધા રુદ્રો પણ ક્યાંથી આવે છે? નારાયણાદ એકાદશ રુદ્રો જાયતે. આ ક્યાંથી આવ્યું છે? બરાબર. નારાયણ દ્વાદશ આદિત્ય. આદિત્ય પણ ત્યાંથી આવે. રુદ્ર પણ ત્યાંથી આવે. ઇન્દ્ર પણ ત્યાંથી આવે. પ્રજાપતિ ત્યાંથી આવે. બ્રહ્મા પણ ત્યાંથી આવે. ક્યાંથી? નારાયણ ઓરિજિનલ ભગવાન શ્રી કૃષ્ણ. બરાબર. નારાયણ ઉપનિષદ નો રેફરન્સ છે. આગળ વરાહ પુરાણ નો રેફરન્સ તમે જો તો ત્યાં પણ છે નારાયણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, એમનાથી બ્રહ્માજી ઉત્પન્ન થયા, બ્રહ્માજીથી શિવજી ઉત્પન્ન થયા. તમને બધાને એમ થાય કે શિવજીના જન્મની તો કોઈ ચર્ચા નથી, પણ શ્રીમદ ભાગવતમ ખોલો અને જયારે સૃષ્ટિનું સર્જન આવે, બરાબર, તો બ્રહ્માજીના ભવામાંથી ભગવાન રુદ્ર ભગવાન શિવજીની ઉત્પત્તિ વિશેનો ઉલ્લેખ છે શ્રીમદ ભાગવત મહાપુરાણ. અને એ ભાગવત મહાપુરાણ સંપૂર્ણ વૈદિક સાહિત્યનો સાર છે, બરાબર. તો ત્યાં પણ છે. બરાબર. પછી ઉપદેશામૃત વાંચીએ એમાં ગુણો વિશેની વાત છે, બરાબર. તો ભગવાનની અંદર 64 ગુણો છે. ઇવન ભગવાન વિષ્ણુમાં 60 ગુણો છે. ભગવાન શિવજીમાં 55 ગુણો, બ્રહ્મામાં 50 ગુણો. આ ગુણો વિશેની ચર્ચાઓ ત્યાં તમે જયારે લેવલ 3 લેવલ 4 આમાં આવશો ત્યારે આ બધા ડિટેલમાં એની ચર્ચાઓ આવશે, બરાબર. તો વિષ્ણુજીમાં પણ એવા 4 ગુણ ખૂટે છે જે 4 કૃષ્ણમાં છે. કયા છે ભાઈ? તો કે પેલા લીલા વારિધિ. લીલા વારિધિ ગુણ ભગવાન વિષ્ણુમાં નથી. કૃષ્ણ છે એ ભગવાન એટલી બધી લીલાઓ છે, એટલી બધી લીલાઓ છે, ભગવાન વિષ્ણુ લીલા વારિધિ નથી, બરાબર. પછી તો કે ભાઈ બીજું તો કે ભક્ત માધુરી, બરાબર, પ્રેમણા પ્રિયાધિક્ય, કે હંમેશા ભગવાન કૃષ્ણ છે ભક્તોથી ઘેરાયેલા હોય. ભગવાન કૃષ્ણ જયારે પણ આવે એની સાથે એના ભક્તો હંમેશા હોય. રામચંદ્રજી આવ્યા તો એના ભક્તો સાથે લઈને આવ્યા, બરાબર. એમ ભક્ત માધુરી, પ્રેમણા પ્રિયાધિક્ય, બરાબર, એક આ ગુણ છે. પછી વેણુ માધુર્ય, ભગવાન બાંસુરી વગાડે. ભગવાન વિષ્ણુ બાંસુરી નથી વગાડતા.
આ વેણુ માધુર્ય, અને વેણુ વગાડે તો ત્રણેય લોકની અંદર બધા મોહિત થઈ જાય એવી વેણુ ભગવાન વગાડે છે. તો આ બધા ગુણો. અને છેલ્લે રૂપ માધુર્ય, ભગવાન કૃષ્ણનું જે રૂપ છે એ ભગવાન વિષ્ણુજીના જે પત્ની જે લક્ષ્મી છે એ પણ એનાથી આકર્ષાઈ જાય છે. કોના? કૃષ્ણના સ્વરૂપથી. આપણે વાત કરી હતી ને ચૈતન્ય ચરિતામૃત ની અંદર વેંકટ ભટ્ટ અને ચૈતન્ય મહાપ્રભુની ચર્ચાઓ, તો ત્યાં માતા લક્ષ્મીજી પણ કૃષ્ણથી મોહિત થઈ જાય છે અને એ પણ રાસલીલામાં પ્રવેશ ઈચ્છે છે. અને પણ એ રાસલીલામાં પ્રવેશ ઈચ્છે છે પણ એવું કે છે કે ભાઈ મારું જે લક્ષ્મી વાળું જે આધ્યાત્મિક સ્વરૂપ રહ્યું ને એવું છોડવા તૈયાર નથી. બરાબર. તો ગોપીઓ એમ કે છે કે અહીંયા તો માત્ર ગોપીઓને પ્રવેશ મળે. ગોપીઓ એટલે કોણ? જે ગાયોની રક્ષા કરે, બરાબર, જે વાસીદું કરે, જેનો ભાવ શું છે, બરાબર, ભગવાન પ્રત્યેનો ગોપીઓ તરીકે, બરાબર, ગોવાલણ તરીકેનો ભાવ છે. આમાં કોઈ બીજું ઐશ્વર્ય નથી, કોઈ બીજી કોઈ શક્તિ, કાંઈ કોઈ કામના નહીં, આવો ભાવ. પણ લક્ષ્મીજી કહે છે કે હું મારું ઓરિજિનલ આધ્યાત્મિક સ્વરૂપ લક્ષ્મી તરીકેનું સ્વરૂપ છોડવા તૈયાર નથી. તો એન્ટ્રી મળતી નથી રાસલીલામાં. બરાબર. અને પછી એમ કે છે કે ભાઈ આજે પણ જે લક્ષ્મીજી છે, તમે શ્રીમદ ભાગવતમ 10મ સ્કંદ તમે વાંચો અને જયારે કાલિયા નાગનું જે દમન કરે અને કાલિયા નાગની પત્ની જયારે ભગવાનને પ્રાર્થના કરે છે ત્યારે કાલિયા નાગની પત્ની કહી રહી છે કે આજે પણ એ લક્ષ્મીજી છે એ વૃંદાવનના શ્રીવનમાં તપસ્યા કરી રહ્યા છે કે મને કૃષ્ણની રાસલીલામાં એન્ટ્રી મળી જાય. આજે પણ, બરાબર, હજી લક્ષ્મીજીને કૃષ્ણની રાસલીલામાં એન્ટ્રી મળી નથી. શાસ્ત્ર, બરાબર, શ્રીમદ ભાગવતમ 10મ સ્કંદની અંદર આવે છે. તો આ બધા ગુણો આપણે જાણીએ અને આ બધી ચર્ચાઓના અંતે આપણને ખબર પડે કે ભગવાન કૃષ્ણ છે, પરમ તત્વ કૃષ્ણ છે, બાકી બધા દેવતાઓ એના અધિકારીઓ છે, એને આધીન છે. 6 ઐશ્વર્ય માત્ર કૃષ્ણમાં જોવા મળે છે પરિપૂર્ણ માત્રામાં. બરાબર. અને ભક્તો દ્વારા હંમેશા રક્ષાયેલા ભક્તો છે કૃષ્ણ દ્વારા રક્ષાયેલા છે. જન્મ કર્મ દિવ્ય, 4 ગુણો, બરાબર, જે ભગવાન વિષ્ણુમાં પણ ગેરહાજર છે આપણે જોયું. તો આ બધા તારણોથી સાબિત આપણે અલ્ટિમેટલી થયું શું? તો કે ભગવાન કૃષ્ણ છે. હવે આટલું બધું સમજાવ્યા પછી કદાચ તમે કન્વિન્સ થયા હોય, બરાબર, તો મારી મહેનત છે લેખે લાગે. આટલા બધા વેદો, ઉપનિષદો, પુરાણો, બરાબર, પછી અલગ અલગ રેફરન્સ, અલગ અલગ આચાર્ય, બ્રહ્માજી, શિવજી, આ બધાના શરણે જય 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 રેફરન્સ તમને આપ્યા છે. સમજાય તો ખૂબ સારું. સુકૃતિઓ હશે તમારી તો તમને આ જે જ્ઞાન છે મગજમાં પલ્લે પડશે, નહીતર પલ્લે પડવાનું નથી. કારણ કે ભગવાને એવું કીધું છે ભગવદ ગીતામાં કે ભક્ત્યા મામ અભિજાનાતિ, મારા ભક્તો જ મને જાણી શકશે. બીજાને તમે ગમે એટલું સમજાવો એ જાણી શકશે નહીં. તો હજી જો તમને ના સમજાતું હોય અને તમારી જો ઈચ્છા હોય કે આ જન્મમાં આપણો સર્વોચ્ચ ઉદ્દેશ્ય પ્રાપ્ત થાય તો થોડું કૃષ્ણની ભક્તિ કરવાની કોશિશ કરો, જ્ઞાન ઓટોમેટિક પ્રગટ થશે. બરાબર. તો હવે પહેલા અધ્યાય ન્યાયથી શરૂઆત થઈ રહી છે. બરાબર. અને પહેલા અધ્યાયનું નામ છે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર સૈન્ય નિરીક્ષણ. બરાબર. હવે પાંડવો અને કૌરવો વચ્ચેનું યુદ્ધ અને ત્યાં સુધી આ જે આખું ઘટના પહોંચે છે. આમ તો તમે બધાએ મહાભારત જોયું છે એટલે તમને બધાને આ બધું ખ્યાલ હશે. બરાબર. અને આની ચર્ચા પણ આપણે કરીએ છીએ કે દુર્યોધન અને અર્જુન બંને જાય છે ભગવાન પાસે માગવા. આ બધી ચર્ચાઓ થઈ. અને ઇવન આપણે આ ભગવદ ગીતાનું મહાત્મય પણ આપણે લેવલ 1 ના શરૂઆતમાં લઈએ છીએ ને, આદિ શંકરાચાર્યજી દ્વારા આપેલું મહાત્મય છે. જે શંકરાચાર્ય નિરાકારનો સિદ્ધાંત આપ્યો પણ એ નિરાકારના સિદ્ધાંત આપતા પહેલા એને ભગવદ ગીતાનું મહાત્મય પણ આપ્યું. અને એ મહાત્મયમાં એમ કે છે ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ યહ પઠેત પ્રયત પુમાન, કે જો કોઈ ભગવદ ગીતા દેવી સાહિત્ય જો કોઈ ધ્યાનથી વાંચે ને, તમે બધા લેવલ 2 ના પાર્ટિસિપન્ટ છો. તમારે જયારે ક્લાસ ચાલુ હોય ને તો તમારે બાજુમાં નોટ, પેન, ડાયરી લઈને બેસવું જોઈએ. તમારે પોઈન્ટને નોટ કરતું જવું જોઈએ. તમારે તમારી શંકાઓને નોટ કરતી જવી જોઈએ. બરાબર. કારણ કે આ કે છે ધ્યાનથી વાંચવાની વાત છે. એવું નહીં કે ભાઈ આ સિરિયલ જોવા આવ્યા છે, મૂવી જોવા આવ્યા છે અને બસ બેસી ગયા શાંતિથી આરામથી. જનરલ એ રીતનું આપણે બધા જે ગ્રેજ્યુએશન કર્યું કે 11મું 12મું કર્યું, આપણે કેટલું ગંભીરતાપૂર્વક આપણે વાંચીને આપણે એક્ઝામ પણ આપી. બરાબર. ત્યારે આપણે જે તે આપણને ભૌતિક જ્ઞાન પ્રાપ્ત થયું અને આપણને જે તે બિઝનેસમાં આપણને જે કુશળતા પ્રાપ્ત થઈ કે આપણને જોબ પ્રાપ્ત થઈ, વોટ એવર. કારણ કે આપણે ગંભીરતાપૂર્વક તો આ વિચાર કરો કે આપણે તો આ એ બિઝનેસ કરવા જઈ રહ્યા છીએ કે જ્યાંથી આ શરીર જ પાછું ના મળે. આપણે એવો બિઝનેસ કરવાનો છે જે ભગવાનને પસંદ છે, ભક્તિ. તો થોડું ગંભીરતાપૂર્વક આદિ શંકરાચાર્યજી કહે છે કે થોડું ગંભીરતાપૂર્વક કરો ને. બીજા શ્લોકમાં એમ કે છે ગીતા અધ્યયન શીલસ્ય પ્રાણાયામ પરસ્ય ચ
નેવ સંતિ પાપાની પૂર્વ જન્મ કૃતાની છે. જે કોઈ નિષ્ઠાપૂર્વક જો ભગવદ્ ગીતાને વાંચે, ધ્યાનપૂર્વક વાંચે તો એના એક પણ દુષ્કૃત્યો, આ જન્મના નહીં પૂર્વ જન્મના પણ દુષ્કૃત્યો એને અસર નહીં કરે. આ ભગવદ્ ગીતાનું મહાત્મ્ય છે. ઘણા બધા એમ કે ભગવદ્ ગીતા વાંચીને ફાયદો શું? ભગવદ્ ગીતા વાંચીને એવો ફાયદો છે કે અનંત જન્મના પાપ કર્મો છે એ નાશ પામે છે. કારણ કે ભગવદ્ ગીતા ક્યાંથી નીકળી છે? ભગવદ્ ગીતા ભગવાનના શ્રીમુખમાંથી નીકળી છે. તો આગળના શ્લોકમાં કે છે કોઈ વ્યક્તિ દરરોજ સ્નાનમાં કે પાણીમાં સ્નાન કરે પોતાને શુદ્ધ કરે છે. વિચાર કરો, ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગાના જળમાં એકવાર સ્નાન કરી લે તો બધા મલિન થાય. આપણે બધા ગંગાજીએ જાય કે ને હરિદ્વાર, બરાબર, વર્ષમાં એકવાર મોસ્ટલી ઘણા બધા જતા હોય. કાં તો કે ગંગાજીમાં ડૂબકી મારીએ ને એટલે પાપ બધા નાશ પામે. સાચી વાત છે ને? પાપ નાશ પામે ને બધા કે ન પામે? શું કહેવાનું થયું? શું લાગે છે? જવાબ તો આપો કોઈ. તમે બધાય પણ ગયા છો, મને ખબર છે. તમે બધાએ હર હર ગંગે કરીને નાક બંધ કરીને ડૂબકી તો મારી આવ્યા જ છો. એટલે હવે જવાબ દો, પાપ નાશ પામે કે નહીં? બોલો બોલો. ના પામે? પામે. એકચ્યુઅલી ગંગાજી છે ને એ આ જગતનું પાણી નથી, એ આધ્યાત્મિક જગતનું જળ છે. બરાબર. ગંગાજી જે પ્રગટ થયા કઈ રીતના? બલી મહારાજ ભગવાનને કીધું, બરાબર, ભગવાન એમ કીધું 3 ડગલા જમીન જોઈ છે, બરાબર. ભગવાને 1 ડગલામાં તો બધું માપી લીધું, બીજા ડગલામાં બધું માપીને બીજું પગલું તો છે ઉપર જ ગયું ને. આ બ્રહ્માંડમાં આપણે ગોલોક ચાર્ટ ભણીએ તો એ બ્રહ્માંડના ઉપરના જે પળમાં ભગવાનનો અંગૂઠો અડી ગયો અને ત્યાં ગાબડું પડી ગયું. અને કારણ સાગર જે વિરાજ નદી જે ઉપર વહી રહી છે આધ્યાત્મિક જગતમાં, એ વિરાજ નદીનું પાણી આવી ગયું ક્યાં? આ જગતમાં. એ ગંગાજી છે. પછી તો કહાની બહુ મોટી છે, કઈ સીધું અહીંયા નથી આવ્યું તો આ પૃથ્વી હોત જ નહીં આજે, બરાબર. એ પેલા તો ઉપરના લોકમાં ગયું અને એ લોકમાંથી નીચે લાવ્યું તો ભગીરથ પ્રયત્ન કર્યો. કોને? રામચંદ્રજીના પૂર્વજો રાજા ભગીરથજીએ, બરાબર, પ્રયત્ન કર્યો, બરાબર. અને એ ગંગાજી નીચે આવ્યા. હવે ગંગાજી નીચે આવ્યા તો હવે ગંગાજી કહ્યું ભાઈ મારો વેગ કોઈ ધારણ નહીં કરી શકે. જો હું ડાયરેક્ટ આવી તો પૃથ્વી ગોઈતી નહીં જડે ભાઈ. કારણ કે ગંગાજીનો ઓરિજિનલ જે વેગ છે એટલો બધો છે. તો કે શું કરવાનું? તો હવે અઘરામાં અઘરા જયારે કામ આવે ને તો કોણ હાજર થઈ જાય? શિવજી. આઈ એમ ધેર. ભગવાન ચિંતા નહીં કરતા. સમુદ્ર મંથન થયું, વિષ પીવાનું છે. ભગવાન કે હું છું ને ભાઈ, મને આપો ને. અઘરામાં અઘરું કામ હોય, અઘરામાં અઘરી સેવા ભગવાન મને આપો. બાકી તમે વિચાર કરો કે સમુદ્ર મંથન વખતે ખબર છે કૃષ્ણ કેટલા બરાબર ત્યાં ઇન્કાર્નેશન હાજર હતા ભગવાનના? એક તો સમુદ્ર મંથન કરવું હતું ને તો મંદરાચલ પર્વત જોઈતો હતો. વાસુકી નાગ લઈને એક બાજુ દેવતાઓ ને એક બાજુ દૈત્યો બધા મંડી પડ્યા હતા, બરાબર. તો વાસુકી નાગ ને મંદરાચલ પર્વત છે એ પણ ભગવાનની વિભૂતિ છે. બીજું, હવે એ પથ્થર હલતો નહોતો. હવે નીચે કઈક ઓલું બેરિંગ જેવું જોઈએ ને, બેરિંગ હોય તો હલે ને. તો ભગવાન કે હું કુર્મ બની જાઉં. કોણ કે? કૃષ્ણ કે. તો ભગવાન ત્યાં જ કુર્મ બની નીચે બેસી ગયા. પછી આખો મંદરાચલ પર્વત માથે મૂકી દીધો ને બધા વલોપાત કર્યો, બરાબર. તો એક તો કુર્મ તરીકે બેઠા, બરાબર. પછી બીજું સ્વયં ત્યાં ભગવાન હાજર પણ હતા. બીજું પછી ત્રીજું ભગવાન અંદરથી ધન્વંતરી તરીકે પણ પ્રગટ થયા, બરાબર. એ પણ કૃષ્ણ ધન્વંતરી તરીકે પ્રગટ થયા અમૃત લઈને. અચ્છા, એ જે અમૃત છે એનું વહેંચણી કરવા માટે તો કે ભગવાન પાછા મોહિની તરીકે પ્રગટ થઈ ગયા. વિચાર કરો, મોહિની. અને હજી એક પણ અવતાર છે, એનું નામ અજાત કેવું છે કે જે અજીત કે મંદરાચલ પર્વત છે ને બેલેન્સ નહોતો રહેતો. નીચે તો કુર્મ જે ભગવાન કુર્મ હતા પણ ઉપર કાંઈ નહોતું. તો ભગવાન ઉપર બેસી ગયા અજીત તરીકે. ઉપર અને નીચે બે જગ્યાએ ભગવાન, વચ્ચે મંદરાચલ પર્વત અને પછી વલોપાત ચાલુ થયો, સમુદ્ર મંથન ચાલુ થયું અને કેટલું બધું નીકળ્યું. તો વિચાર કરો કે જે કૃષ્ણ છે એ મોહિની અવતાર ધારણ કરી શકે, જે કૃષ્ણ કુર્મ અવતાર બની શક્યા, જે કૃષ્ણ ધન્વંતરી બનીને પોતે અમૃત લઈને આવ્યા, તો એ સમુદ્રમાંથી નીકળતું વિષને પી ના શકે? પી શકે. એમાં કોઈ એના માટે અઘરી વાત નહોતી. કૃષ્ણ છે ને એ દાવાનળ પણ પી ગયા છે. ભાગવતમ વાંચો, આખા જંગલનો અગ્નિ છે કરીને પી ગયા દાવાનળ, બરાબર. તો એ વિષ પી શકતા હતા પણ એને કોને આગળ કર્યા? શિવજીને. બરાબર. વૈષ્ણવ નામ યથાસંભવ. મારો પરમ ભક્ત છે, મારી સેવામાંથી કઈ રીતના રહી જાય? રામચંદ્રજી પોતે રામસેતુ બનાવી શકતા નહોતા જાતે? શું લાગે તમને? અથવા રામચંદ્રજીને લંકામાં જવા માટે રામસેતુની જરૂર પડે ખરી? ના પડે. શું કામ બધા વાનરો ને હનુમાનજીને? અરે બાકી હતી તો ઓલી ખિસકોલીને સેવામાં લગાડી. ખિસકોલી નાના નાના કાંકરા લઈને ઓલા બે પાળાની વચ્ચે જગ્યા ભરતી હતી. ઓલા બધા બંદરો હતા કે ભાઈ તું સાઈડમાં રહે, તારાથી નહીં થાય. રામચંદ્રજી કે રહેવા દો, નાની તો નાની પણ એ સેવાની હું નોંધ લઉં છું. કારણ કે ભગવાન ઈચ્છે છે કે બધાને સેવામાં લગાડવા.
તો અહીંયા કૃષ્ણ ઈચ્છી રહ્યા છે બધાને સેવામાં લગાડો. એવી રીતના અહીંયા મહાદેવ સમુદ્ર મંથન. તો આપણે હવે ગંગાજી નીચે આવ્યા, શિવજી કે હવે કઈ શિવજીને એવું જરૂરી નહોતું કે જટામાં ધારણ કરે ને તો જ ગંગાજીના વેગને રોકી શકે. શિવજી ખાલી દ્રષ્ટિપાત કરે ને તોય ગંગાના વેગને રોકી શકતા. શિવજીમાં એટલી શક્તિ છે કે જટામાં ધારણ. પણ આ તો મારા ભગવાનનું ચરણામૃત છે. ક્યાંથી આવ્યું હતું? વામન દેવનો પગ ઉપર અડ્યો અને વામન દેવનો આખો પગ ધોવાય અને નીચે આવ્યું. સત્યલોકમાં ગયું, બ્રહ્માજીએ કમંડળ ભરી લીધું. પણ પછી હવે શું કરતો કે હવે આપણું કામ નહીં, બ્રહ્માજી સાઈડમાં જતા રહે કમંડળ ભરીને. ત્યારે શિવજી એમ કે છે ના ના, આ તો મારા ભગવાનનું ચરણામૃત છે ને એ તો હું મારા માથા ઉપર ધારણ કરું, આવા દો. ગંગાજી કે તમે શ્યોર છો ને? અરે આવા દો, ચિંતા ના કરો. આખા ગંગાજી અંદર જઈને મહાદેવ જટા બાંધી દીધી. હું કોઈને ન દઉં, મારા ભગવાનનું ચરણામૃત કોઈને ના આપું. પૂરું, વાર્તા પૂરી. આ ભગીરથજીનો જે પ્રયત્ન હતો એ તો નિષ્ફળ ગયો. ત્યારે ભગવાન છે એમાંથી એક લટ છોડે અને એક લટમાંથી 3 જગ્યાએ ગંગાજીનો પ્રવાહિત થાય. એક ગંગા આપણે જે આયા છે, એક બીજું મંદાકિની અને એક અલકનંદા. અલકનંદા સ્વર્ગમાં વહે, મંદાકિની નીચે વહે ને આપણે આયા જે છે ગંગા, બરાબર, જેને ભગીરથી પણ કહેવામાં આવે છે. તો આ 3 પ્રવાહ પ્રાપ્ત થયા. તો આ એ ગંગા છે. ગંગાજીમાં સ્નાન કરવાથી પાપ 100% ધોવાય છે. એક ડૂબકી મારવાથી બધા પાપ ધોવાય. પણ પ્રોબ્લેમ શું છે ખબર છે? પાપ ધોવાય, પાપ કરવાની વૃત્તિ નથી જાતી. જેવા તમે હર હર ગંગે નમઃ શિવાય હર હર મહાદેવ કરી ડૂબકી તમારી કરીને બહાર તો નીકળ્યા. જેવા બહાર નીકળીને પગથિયા ચડ્યા ને, લાવ ભાઈ તમાકુ ક્યાં, માવો ક્યાં, લાવ પાછો માવો ચોરવાનું ચાલુ. કેટલાય મૂર્ખાનંદો એવા આપણે મૂર્ખાઓ જોયા છે કે ગંગાજીમાં સ્નાન કરીને પોતાના જે અંદરના કપડા પાછા નીચોતા હોય ધોતા હોય ગંગા. એને એ ખબર નથી કે આ માં છે. તે કપડા જે પહેરેલા હોય બહાર નીકળીને નીચોવાના પણ ના હોય. ઇવન જે ટુવાલ પહેર્યું હોય ટુવાલ પણ બહાર નીકળીને ગંગાજીમાં નીચોવાનું ધોવાનું ના હોય. અને કેટલાય બધા તો મહાનુભાવો ત્યાં શેમ્પુ સાબુથી નાતા હોય, જાણે કે આ સ્વિમિંગ પુલ છે. ખબર જ નથી ને, ગંગાજીનું મહત્વ જ નથી ખબર ને, શાસ્ત્રો વાંચવા જ નથી ને, ખાલી કેવું છે સનાતન ધર્મી અમે હિન્દુ છીએ. એટલે ગંગાજીમાં જરૂરથી પાપ ધોવાય, પાપ કરવાની વૃત્તિ જાતી નથી. પાછા ઘરે આવ્યા ગંગાજીમાં સ્નાન કરીને અને એની એ નિંદા અને એની એ પંચાયત કરવાનું ચાલુ. પણ ભગવદ્ ગીતા એવી ગંગા છે કે એ જો પી લઈએ ને તો પાપ તો બધા ગયા પણ પાપ કરવાની વૃત્તિ પણ ગઈ. નિંદા પણ જાય, પંચાયત પણ જાય, કામ, ક્રોધ, લોભ, મોહ બધું નીકળે. કારણ ખબર પડે કે હું તો આ શરીર જ નથી. શરીર જયારે ખબર એવું હોય ને કે હું શરીર છું ત્યારે આ બધી માથાકૂટ છે. શરીર જ નથી, બધું માથાકૂટ નીકળી. આ એ ગંગા છે ભગવાનના મુખમાંથી નીકળ્યું. તો જરૂરથી હરિદ્વાર જવાનું, દંડવત પ્રણામ કરવાના, ખૂબ જ પ્રાર્થના પૂર્વક ગંગા માતાને કહેવાનું કે મારી કોઈ યોગ્યતા નથી કે હું તમારામાં પ્રવેશ કરી શકું, બરાબર, પણ હું તો તમારો દીકરો છું, તમારો અંશ છું, બરાબર, મારા ઉપર કૃપા કરો અને મારા બધા પાપ ધોઈ, પાપ કરવાની વૃત્તિ પણ ધો, મને તમે કૃષ્ણ અર્પણ કરો. ત્યારે ખરેખર ગંગાજી તમારા ઉપર પ્રસન્ન થાય. ત્યારે દેવોના દેવ મહાદેવ તમારા ઉપર પ્રસન્ન થાય. બાકી આપણે તો બધા સ્વિમિંગ પુલમાં નાહવા જ જઈએ છીએ. આપણે હરિદ્વાર બીજું કઈ કરવા જતા નથી. બીજું, ગીતા શું ગીતા કર્તવ્યા કિમન્યો શાસ્ત્ર વિસ્તરે, કે ભગવદ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી છે. બીજા વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. કોણ કે છે? આદિ શંકરાચાર્ય. બીજા શાસ્ત્રની જ જરૂર નથી. કારણ કે મંદમતી અલ્પ આયુષ્ય કે છે ને સોનકાદી ઋષિઓ, હે સુત ગોસ્વામી, કળિયુગના જીવોનું આયુષ્ય નથી, એના એટલી બુદ્ધિ નથી. તમે કઈક સરળ આપો ને, તમે આખા વૈદિક સાહિત્યનો સાર આપી દો ને, સમજાય એવી ભાષામાં આપો ને, ત્યારે ભાગવત મહાપુરાણ આપે છે, બરાબર. તો ભાઈ બીજા શાસ્ત્રની જરૂર નથી. ભગવદ ગીતા ભાગવતમ ખાલી પૂરતું છે. ખંતથી વાંચો ભગવત ધામ જવા માટે, બરાબર. અને ગંગાનું પાણી પીવે અને મુક્તિ પામે. મૃત્યુ થાય તો બધા ચમચી લઈને નાખવા જાય ને મોઢામાં ગંગા જાય. વિચાર કરો કે આખી જિંદગી જેને ભગવદ ગીતાનું અમૃત પીધું હોય ને એને છેલ્લે મોઢામાં ગંગાજળ મળે કે ના મળે બહુ ચિંતાનો વિષય નથી. આપણે ગઈકાલે 8મો અધ્યાય લેવલ 2 માં લીધો અને આપણને ખબર પડી કે ભગવાનના ભક્તોએ તો ચિંતા જ નથી કરવાની. અરે ગમે એવું મૃત્યુ થાય, આકસ્મિક થાય, એક્સિડન્ટ થાય, અરે ગમે અડધી રાત્રે હાર્ટ એટેક આવીને જતા રહે, નો ટેન્શન, કોઈ ઉપાધિ નથી. માળા કરી છે, ભગવદ ગીતા વાંચી છે, ક્લાસ ભર્યા છે, બરાબર, ઘરે ઠાકોરજીને ભોગ લગાડ્યો છે, પ્રસાદ ગ્રહણ કર્યો છે, બરાબર, પવિત્ર થવાની એટલી જ કોશિશ કરી છે. ડોન્ટ વરી, ચિંતા ના કરો. યમદૂત તમારી પાસે નહીં આવે. સૌથી મોટો ભય છે યમદૂત બાજુમાં આવે, યમદૂત તમારી પાસે નહીં આવે. આ ભગવદ ગીતાનું મહાત્મ્ય છે, બરાબર. છેલ્લે એમ કે છે કે આ ખરેખર ભગવદ ગીતા છે ને અર્જુન માટે નથી. આદિ શંકરાચાર્ય પણ અહીંયા કે છે કે બધા ઉપનિષદો વેદોનો સાર છે એ ગીતોપનિષદ ભગવદ ગીતા છે, ગાય જેવી છે અને ગ્વાલબાલા ગોવાળિયા કૃષ્ણ છે, બરાબર. અને સામે અર્જુનને વાછડા તરીકે ઉભા રાખ્યા છે. દૂધ અર્જુનને નથી પીવડાવવું,
દૂધ તમને ને મને પીવડાવવું છે કૃષ્ણએ. અર્જુનને તો સામે ઉભા રાખ્યા વાછડો બનાવીને. તમને ખબર છે જેના ઘરે ગાયું હોય ને એને ખબર હોય કે ગાયને દોવી હોય ને સામે વાછડું બાંધે. ગાય એના વાછડાને અને બચ્ચાને જોવે ને તો ઇમોશનલી એટેચ થાય ને દૂધ વધારે આપે. બરાબર, અહીંયા સેમ વસ્તુ છે. અર્જુનના મુખે બોલાવડાવવું છે, ભગવાનને જવાબ આપવો છે, પણ અર્જુન માટે નહીં. અર્જુનને દૂર બાંધેલા છે વાછડા તરીકે. દૂધ તમને મને પીવડાવવું છે, આદિ શંકરાચાર્યજી કહે છે. બરાબર, આટલી બધી મહેનત ભગવાન કરે છે તો આપણે અમૃત પીવું નથી. આજના યુગની અંદર એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ. બરાબર, તો અહીંયા બહુ ક્લિયરલી છે. ભગવદ્ ગીતા વાંચો તો એક જ શાસ્ત્ર શ્રીમદ ભગવદ્ ગીતા, એક જ ભગવાન, ભગવાન શ્રી કૃષ્ણ. 700 શ્લોકનું વિભાજન ભગવદ્ ગીતાની અંદર. ભગવાન કૃષ્ણ દ્વારા 574, અર્જુન દ્વારા 84, સંજય દ્વારા 41 અને ધૃતરાષ્ટ્રે 1 શ્લોક બોલ્યો છે. આ શ્લોકનું વિભાજન લેવલ 1 માં પણ આવે છે, ફરીથી લેતો નથી હું. બરાબર, ભગવદ્ ગીતાના અલગ અલગ વિભાજન. પેલા 6 અધ્યાય કર્મયોગ, વચ્ચેના 6 અધ્યાય ભક્તિયોગ અને છેલ્લા 6 અધ્યાય છે જ્ઞાન યોગના છે. બરાબર, હવે આ બધી ચર્ચા કરતા હવે આપણે રણભૂમિમાં પહોંચી ગયા છીએ. મહાભારતનું યુદ્ધ શરૂઆત થવાની તૈયારી ચાલી રહી છે અત્યારે. પણ આપણને એમ થાય કે ભાઈ આ બધું આવ્યું ક્યાંથી? થોડોક આનો ઇતિહાસ વિશે તો જાણી લઈએ. બરાબર, કે આ કુરુ વંશ કોણ છે, ક્યાંથી આ બધું આવ્યું. તો આ છેલ્લી સ્લાઇડ છે આપણે ભણવાની. તો ભાઈ આ કુરુ વંશના ઇતિહાસ વિશે આપણે થોડુંક જાણીએ. તો સૌથી પહેલા આમ તો છે યયાતિ મહારાજ છે, નહુષ મહારાજ છે, પછી પુરુરવા રાજા છે. ત્યાં સુધી આપણે જઈએ તો બહુ લાંબુ થઈ જાય, પણ આપણે શાંતનુ મહારાજ થી ચાલુ કરીએ. બરાબર, હવે શાંતનુ મહારાજના જે પુત્ર છે એ જ ભીષ્મદેવ બનીને આવે છે. ત્યાંથી આ બધી કહાની આખી ચાલુ થાય છે મહાભારત વાળી. હવે આ શાંતનુ મહારાજ છે ને એ પૂર્વજન્મમાં મહાભિષેક નામના રાજા હતા. મહાભિષેક, અને ખૂબ જ તપસ્વી હતા. અને તપસ્યા કરીને ભક્તિ કરીને વિષ્ણુ લોક એને પ્રાપ્ત થાય છે. હવે એક વખત કોઈ કામ સબબ એને સત્યલોકમાં જવાનું થાય છે. બ્રહ્માજીની મીટિંગ છે. બરાબર, બ્રહ્માજી કઈક અર્જન્ટ મીટિંગ બોલાવી છે અને મહાભિષેક રાજા ત્યાં જાય છે સત્યલોકમાં. હવે સત્યલોકમાં જાય છે ને તો બ્રહ્માજી ત્યાં બેઠા છે અને બધાને જે પ્રોટોકોલ સમજાવી રહ્યા છે. અને ત્યાં ગંગાજી પણ હાજર છે. કોણ? ગંગાજી અને મહાભિષેક રાજા. હવે થાય છે એવું કે મહાભિષેક રાજાની નજર ગંગાજી ઉપર પડે ને ગંગાજીની નજર મહાભિષેક રાજા ઉપર પડે. બંનેના નજર મળે છે. અને આ બે આ જોઈ જાય કોણ? બ્રહ્માજી. બ્રહ્માજી કઈ અમારું આટલું ઇમ્પોર્ટન્ટ લેક્ચર ચાલુ છે ને તમારું મારા લેક્ચરમાં ધ્યાન નથી. આટલી જે આપણે જે આપણે બધી ઇમ્પોર્ટન્ટ મીટિંગ બોલાવી છે અને તમે જરાય ધ્યાન નથી દેતા. બરાબર, તો બ્રહ્માજી ક્રોધિત થઈ જાય છે અને બ્રહ્માજી શ્રાપ આપી દે છે મહાભિષેકને. બરાબર, કે તમે બંને છે ને ગંગાજી ને મહાભિષેક તમે બંને છે ને પૃથ્વી ઉપર જાઓ, તમારો મનુષ્ય જન્મ થશે, જાઓ. બરાબર, ખૂબ જ યાચના કરે છે ગંગાજી મહાભિષેક મને કઈક ડિસ્કાઉન્ટ આપો. તો ગંગાજીને કે છે બરાબર તમને ડિસ્કાઉન્ટ આપશું. શું ડિસ્કાઉન્ટ? તો કે ભાઈ તમારા 8 પુત્રો થશે ને પછી બરાબર પાછા આવી શકશો, ત્યાં સુધી નહીં. બરાબર, હવે આ બધો પ્રસંગ પૈતો. હવે અહીંયા પૃથ્વી ઉપર એક પ્રતિપા નામના રાજા તપ કરી રહ્યા છે. ખૂબ જ તપસ્વી પ્રતિપા નામના રાજા. કોઈ બાળકો નથી એને. હવે ગંગાજીનો જન્મ થઈ ગયો, ગંગાજી તો આવી ગયા. બરાબર, પ્રતિપા નામના રાજા તે તપસ્યા કરી રહે અને ગંગાજી એને જોવે છે અને ગંગાજી મોહિત થઈ જાય છે પ્રતિપા રાજાને અને ગંગાજી એના ખોળામાં બેસી જાય છે જમણી બાજુ. બરાબર, ત્યારે જે પ્રતિપા રાજા એમ કે છે કે ભાઈ તમે મારા જમણા ખોળામાં બેઠા છો ને, આ જગ્યા છે ને એ તો મારા દીકરાની વહુ, મારી દીકરી માટેનું સ્થાન છે. તો ગંગાજી એમ કે તમે મારી સાથે મેરેજ કરો, લગ્ન કરો. તો પ્રતિપા રાજા ના પાડે છે. એક કામ કરો કે મારો દીકરો આવશે શાંતનુ. બરાબર, જે મહાભિષેક હતા ને એ શાંતનુ બનીને પાછા આવવાના, કારણ કે ઈચ્છા હતી ને. બરાબર, બે ની નજર મળી ગઈ, ઈચ્છા હતી. તો અહીંયા તો ઈચ્છા પૂરી કરવાની વાત છે એટલે તો બંને આવ્યા. તો હવે પછી એ પ્રતિપા રાજાના પુત્ર તરીકે શાંતનુ રાજા આવે અને શાંતનુ રાજા એક વખત ગંગા કિનારે જતા હોય છે ને ગંગા એટલે તમને ખબર છે ગંગા એટલે પાણી પણ છે ને ગંગા એટલે મૂર્તિમન સ્વરૂપે એક દેવી પણ છે. તો એ દેવી છે એ શાંતનુ રાજાને જોવે છે ને મોહિત થઈ જાય છે. બરાબર, અને પછી તો એકાબીજાની મેરેજ પ્રપોઝલ ચાલુ થાય છે. મેરેજ પ્રપોઝલ તો મૂકે છે પણ ગંગાજી એક શરત મૂકે છે. અત્યારે ઘણા બધા જોવા જાય ને, છોકરી જોવા જાય કેટલી બધી શરતો મૂકે. બરાબર ને, સિટીમાં મકાન છે કે નહીં, ઘરના મકાન છે કે નહીં, ખેતીવાડી છે કે નહીં. અમારી દીકરી ખેતીવાડી નહીં કરે પણ ખેતીવાડી ગામડે હોવી જોઈએ. ખાસ તો પટેલોમાં બહુ જોવા મળે. જે પટેલો છે એ લોકોને ખ્યાલ હશે. ખેતીવાડી છે કે નહીં, કેટલા વીઘા છે, ઘરનું મકાન છે કે નહીં. ગામડે મકાન હોવું જોઈએ. દીકરી ગામડે નહીં રહે પણ મકાન ગામડે જોશે, ખેતીવાડી ગામડે જોશે. સિટીમાં મકાન છે કે નહીં,
આવી બધી શરતો હોય કે નહીં? આ તો ત્યારનું આયલું આવે છે, અત્યારનું નથી. ગંગાજીએ શરત મૂકી, લગ્ન કરું શરત મારી એક છે કે મારે જેમ કરવું એમ કરવા દેવાનું, બરાબર. એમાં પછી વચ્ચે દખલગીરી નહીં. અત્યારે આવું જ છે, મારે જેમ કરવું એમ કરવા દેવાનું. પછી મારી દખલગીરી કરશો તો મારે નહીં ચાલે. મારે મોબાઈલ વાપરવો હોય તો વાપરીશ, મારે જેને ફોન કરવો એને કરીશ. દખલગીરી નહીં, મોબાઈલ ચેક નહીં કરવાનો મારો. ગંગાજી કે છે કે ભાઈ દખલગીરી નહીં. શાંતનુ રાજા કે ઠીક છે ભાઈ, કાંઈ વાંધો નહીં. લગ્ન થયા બંનેના, એક પુત્ર થયો તો એ ગંગાજીએ પુત્રને લઈને ગંગાજીમાં નદીમાં વહાવી દીધો, ગંગા નદીમાં. બીજો પુત્ર થયો, નદીમાં વહાવી દીધો. ત્રીજો પુત્ર થયો, નદીમાં. આમ કરતા કરતા 7 પુત્ર થયા, નદીમાં વહાવી દીધા. હવે 8મો પુત્ર થયો ને તો શાંતનુ રાજાનું ધૈર્ય તૂટી ગયું. માતા ગંગાને કહે છે તમે શું કરી રહ્યા છો? મારા બધા પુત્રો તમે એક પછી ગંગા નદીમાં વહાવો છો, બરાબર. આ મારાથી સહન નહીં થાય, હું આવું થવા નહીં દઉં. ત્યારે ગંગાજી એમ કે છે કે યાદ કરો આપણી શરત હતી કે હું જે કઈ કરીશ ને એમાં તમે રોકટોક નહીં કરો. પણ કેટલું ધૈર્ય હોય, 7 પુત્ર તમે વહાવી દીધા છે, કેટલું ધૈર્ય હોય. હવે નહીં તો ગંગાજી કે કઈ વાંધો નહીં, આપણી શરત હતી કે જો તમે રોકટોક કરશો તો હું જતી રહીશ. ગંગાજી છે એ 8મા પુત્રને લઈને જતા રહે છે. અચ્છા, 8મા પુત્ર કોણ? બોલો, 8મા પુત્ર કોણ? ભીષ્મ. અચ્છા, એ 8મા પુત્ર બચી ગયા, 7 પુત્ર ગંગાજીમાં વહાવી દીધા. હવે આનું કારણ શું? તો કે આ 8 પુત્ર બીજું કોઈ નહીં, આ 8 વસુઓ હતા. 8 વસુ, બરાબર. જે આપણે કહીએ ને 33 કોટી પ્રકારના દેવતા, એમાં 8 વસુ પણ આવે. એ 8 વસુ જે છે ને એમાં જે મુખ્ય જે વસુ એ પ્રભાસ નામના વસુ, બરાબર. એની પત્નીને ઋષિ વશિષ્ઠની ગાય ગમી ગઈ. પેલાના ઋષિ મુનિઓ હતા ને ગાય રાખતા પાસે, કારણ કે ઋષિ મુનિઓને યજ્ઞ કરવો હોય અને એમાં ઘી હોમવું હોય તો એ જે શુદ્ધ અને પરમ પવિત્ર વસ્તુ ગાય આપી શકે, અને ગાયની બધી વસ્તુ યજ્ઞમાં વપરાય. એટલે જયારે સમુદ્ર મંથન થયું એમાં ગાયો નીકળી ને એ બધી પણ ઋષિ મુનિઓને આપી હતી, બરાબર. તો હવે આ વશિષ્ઠ પાસે એક ગાય હતી અને આ ગાય જે પ્રભાસ નામના વસુ હતા એની પત્નીને ગમતી હતી. વાંધો નતો ગમવાથી, પણ વશિષ્ઠ ઋષિ આગળ જઈને માગવી તો જોઈ ને, માગી નહીં. આ બધા શું કર્યું તો પ્લાન બનાવ્યો 8 વસુએ. અડધી રાત્રે ગયા ને ગાયને ચોરીને જતા રહ્યા, બરાબર. હવે આ તો ઋષિ વશિષ્ઠ છે, બરાબર. તરત ધ્યાનમાં બેસી ગયા, ખબર પડી કે આ કામ કોનું છે? તો કે 8 વસુઓનું. ગાય ચોરી ગયા છે મારી, ગાય વગર હું યજ્ઞ કેમ કરીશ? કઈ રીતના મારી ભગવાનની સાધના થાય? કઈ રીતના ઠાકોરજીને મારે ભોગ લગાડવાનો? કઈ રીતના માખણ વિસરી હું ભગવાનને અર્પણ કરીશ? ખૂબ ક્રોધે ભરાઈ જાય છે, અને ભોગ ના લગાવી શકે ને તો શ્રાપ આપી દે છે. શ્રાપ આપે છે ને એવા તરત 8 વસુ કે હવે તમારા બધાનો મનુષ્ય જન્મ થશે, જાઓ. ચોરી કરવાનો બહુ શોખ છે ને, જાવ નીચે મનુષ્ય જન્મ ભોગવો ને હેરાન થાવ. 8 વસુ શરણે આવી જાય. ભૂલ થઈ ગઈ, એ મહાત્મા માફ કરો, કઈક ડિસ્કાઉન્ટ આપો, કઈક ડિસ્કાઉન્ટ. તો કે આમાં કોણ હતા ભાઈ? મુખ્ય કોણ હતા? તો આ જે 8મા વસુ છે ને આગળ આવે છે, ભાઈ આ બધું કામ મારું છે, આની બધી અગવાઈ કરવા વાળું હું. તો બાકીના 7 ને ડિસ્કાઉન્ટ આપે છે. તમારો જન્મ તો થશે, મારું જે શ્રાપ અપાઈ ગયો અપાઈ ગયું. જન્મ થાય પણ જન્મતા વેત જ તમને ગંગાજીના નદીમાં વહાવીને પાછા તમે તમારી જગ્યાએ તમારા ધામમાં જતા રહેશો. તો એ 7 હતા, 7 વસુ તો તરત જતા રહે. પણ 8મા વસુની ભૂલ હતી ને એ ભીષ્મદેવ બન્યા, બરાબર. અને એને ખૂબ જ ભોગવવું પડ્યું, એટલે ભીષ્મદેવ. હવે આ ભીષ્મદેવ અહીંયા પ્રગટ થઈ ગયા છે શાંતનુ અને ગંગાજીના પુત્ર તરીકે. દેવવ્રત એનું પેલું નામ શું છે? દેવવ્રત પ્રગટ થઈ ગયા. હવે ગંગાજી તો જતા રહ્યા છોડીને, ભીષ્મદેવને લઈને. શાંતનુ રાજા એકલા થઈ ગયા. એક દિવસ શાંતનુ રાજા છે એ નદી કિનારે ફરતા ફરતા સરસ મજાની સુગંધ આવે છે. એ સુગંધનો પીછો કરતા કરતા જાય છે તો સુંદર મજાની કન્યા, જેનું નામ સત્યવતી, બરાબર. જેનું પેલા નામ છે મત્સ્યગંધા, બરાબર. મત્સ્યગંધા નામ હતું. અને મત્સ્યગંધામાં એક પ્રકારની માછલીની ગંધ આવતી હતી. અને એને નાવ બોટ ચલાવતા હતા મત્સ્યગંધા એ. અને એ બોટમાં એક વખત પરાશર મુનિ બેસે છે, અને પરાશર મુનિ છે એને વરદાન આપે છે કે એની જે શરીરની ગંધ છે ને એ સુગંધમાં દિવ્ય સુગંધમાં પરિવર્તિત થઈ જાય. અને સત્યવતી અને પરાશર મુનિના યોગના બળે પુત્ર પ્રાપ્ત થાય, એનું નામ વેદવ્યાસ. હવે જયારે પુત્ર પ્રાપ્ત થાય તો એવું માનવું નહીં કે સ્ત્રી પુરુષના સંબંધના કારણે પુત્ર પ્રાપ્ત થાય, બરાબર. યોગીઓના યોગના બળે પણ સંતાન આપી શકે. જેમ બ્રહ્માજીની ઉત્પત્તિ કઈ રીતના થઈ? નાભીમાંથી, બરાબર. પછી બ્રહ્માજીએ હરિયાસુ અને બહુલાસુ, બરાબર, જે આપણે પ્રજાપતિ હરિયાસુ અને બહુલાસુ ઉત્પન્ન કરે કઈ રીતના? બ્રહ્માજીએ તો એના ભુજાઓમાંથી કેટલા એને ઉત્પન્ન કર્યા છે, કેટલા એના હાથમાંથી, કેટલાને સ્ત્રીની જરૂર નથી પડી એને. તો અહીંયા એવી રીતના પરાશર મુનિ સત્યવતીના યોગના બળે ભગવાન વેદવ્યાસજી ઉત્પન્ન થયા. હવે એ જ સત્યવતી, બરાબર, અને વરદાન પણ આપ્યું કે પુત્ર પ્રાપ્ત થશે પણ કૌમાર્ય ભંગ થશે
નહીં, એ જ બરાબર કુંવારી કન્યા રહેશે સત્યવતી. હવે એ શાંતનુ છે સત્યવતીની સુગંધથી મોહિત થઈ અને પીછો કરતા કરતા જાય છે અને સત્યવતીને મળે છે. સત્યવતીને મળે છે ને પછી મેરેજની પ્રપોઝલ મૂકે છે. બરાબર, મેરેજની પ્રપોઝલ મૂકે છે. હવે ત્યારે ભીષ્મદેવ છે, ત્યારે એ બીજી જે પેરેલલ ઘટના ચાલે છે કે જે શાંતનુ રાજા છે જાય છે અને એક વ્યક્તિ ગંગાનો પ્રવાહ રોકતો જોવા મળે છે. સુંદર મજાનું એના દિવ્ય તેજ નીકળતું હોય ત્યારે ખબર પડે છે કે આ બીજું કોઈ ને આ મારો પુત્ર છે. પુત્રને લઈને જાય છે, ઘરે જાય છે. ભીષ્મદેવ ઘરે છે અને અત્યારે શાંતનુ રાજા સત્યવતીને મળ્યા છે. અને હવે સત્યવતી ફરીથી શરત મૂકે છે, લગ્ન તો કરું પણ મારી એક શરત છે. શું શરત છે? તો કે તમારે ઓલરેડી એક પુત્ર તો છે જેનું નામ દેવવ્રત. હવે મારી સાથે લગ્ન કરો, બરાબર, તો મારા પુત્રોનું ભવિષ્ય શું? મારા દીકરાઓ આગળ આવે એનું ભવિષ્ય શું? કારણ કે રાજા તો નિશ્ચિત, મોટો દીકરો રાજા બનવાનો છે, એ તો દેવવ્રત ફિક્સ છે. અને હું તો બરાબર એની સોતેલી માં થાય. કોની? ભીષ્મની. બરાબર, દેવવ્રતની સોતેલી માં થઈ જાય ને તો મારું તો કઈ દાસી જેવું મારી વેલ્યુ થાય. તો કે હું લગ્ન ના કરું. હવે આ વાત સાંભળે છે તો કઈ શાંતનુ રાજા એવું નથી કેતા ના ના આપણે ભીષ્મને સાઈડમાં મૂકી દે, તમારા છોકરાનું રાજા બનાવો. શાંતનુ રાજા ઘરે જાય છે અને ખૂબ દુઃખી થાય છે. અને આ દુઃખ નું કારણ જાણવાની કોશિશ કરે છે. કોણ? દેવવ્રત. દેવવ્રત જાણે છે કે ભાઈ પપ્પાને શું થયું, કેમ આટલા બધા દુઃખી છે. એમ કરીને કારણ જાણીને ખબર પડે છે કે ભાઈ સત્યવતી નામના એક માતાજી છે, એને આવી શરત મૂકી છે. તો એ દેવવ્રત છે સત્યવતી પાસે જાય છે અને કે છે શું શરત છે? બરાબર, તમને એવી બીક છે કે આગળ જતા હું રાજા બનીશ? તો હાથમાં પાણી લે છે, ગંગાજીનું હાથમાં પાણી લે છે કે ભાઈ હું ક્યારેય આ રાજ્યનો સ્વીકાર નહીં કરું અને હંમેશા રાજ્યનો દાસ બનીને રહીશ. બરાબર, તો સત્યવતી એમ થાય પણ તમે લગ્ન કરો, તમારા છોકરા આવે એ તો રાજા બને ને, કારણ કે છોકરા મોટા થાય. તો કે હું બીજી પ્રતિજ્ઞા લઉં છું કે આજીવન બ્રહ્મચર્ય ધારણ કરીશ. આજીવન, હું કોઈ દિવસ લગ્ન નહીં કરું, હું આજીવન બ્રહ્મચર્ય જ્યાં સુધી જીવીશ ત્યારે આ જે ગાદી છે ને એનો સેવક બનીને રહીશ. આમ કરીને ગંગાજીનું હાથમાં પાણી લઈ અને એને પ્રતિજ્ઞા લીધી અને ત્યારે શાંતનુ રાજા પહોંચી ગયા. ખૂબ દુઃખ થાય છે એને કે એના પુત્રએ આવી પ્રતિજ્ઞા લીધી છે. સામે ખૂબ ખુશી પણ થાય છે કે એના પિતા પ્રત્યેનો પ્રેમ કેટલો છે બાળકને, અને વરદાન આપે છે. શું વરદાન આપે છે ત્યારે દેવવ્રતને? શું વરદાન આપે છે શાંતનુ રાજા? ઈચ્છા મૃત્યુનું વરદાન આપે છે. અને એ પ્રતિજ્ઞા લીધી ને પછી એનું નામ પડી ગયું ભીષ્મ, કારણ કે જોરદાર ઘનઘોર પ્રતિજ્ઞા લીધી. વિચાર કરો, બાકી તો ભીષ્મ પોતે ચક્રવર્તી સમ્રાટ બની શકતા હતા, પણ નહીં, બધું છોડી દીધું, વૈરાગ્ય જેવું જીવન અપનાવી લીધું. તો એ ભીષ્મ પ્રતિજ્ઞા. તો હવે લગ્ન થયા શાંતનુ અને સત્યવતીના. હવે એ શાંતનુ અને સત્યવતીના લગ્ન થયા, 2 પુત્ર પ્રાપ્ત થયા. કોણ? ચિત્રાંગદ અને વિચિત્રવીર્ય. બરાબર, ચિત્રાંગદ અને વિચિત્રવીર્ય. પણ આ ચિત્રાંગદ હતા ને એનું તો શરૂઆતમાં ડેથ થઈ ગયું, મૃત્યુ થઈ ગયું, ખૂબ બીમાર રહેતા હતા. અને વિચિત્રવીર્ય છે એ પણ કહેવાય કે ડ્રંકર્ડ ને એનું પણ એવું કે આગળ નિસ્તેજ હતા એકદમ. હવે થાય એવું કે આના માટે કોઈ છોકરીઓ મળે નહીં લગ્ન કરવા માટે. અત્યારે ઘણા નથી મળતી, ત્યારે આ બેને નહોતી મળતી. હવે પાછો પ્રોબ્લેમ તો એનો આવી ગયો કે આ બંનેના બરાબર એમાંથી જે વિચિત્રવીર્ય જે રહ્યા હવે એના લગ્ન ના થાય, કારણ કે ચિત્રાંગદ નું તો ડેથ થઈ ગયું. એટલે વિચિત્રવીર્યના જો હવે લગ્ન ના થાય તો ફરીથી એનો પ્રોબ્લેમ, આગળ રાજ્ય કોણ સંભાળશે? કારણ કે ભાઈ હું તો સેવક છું, બરાબર, અને મેં તો વચન આપ્યું છે. તો વિચિત્રવીર્ય માટે ભીષ્મદેવ છે એ કાશી ઉપર ચડાઈ કરે છે, ત્યાંના કાશ્ય રાજા ઉપર ચડાઈ કરે અને એની 3 પુત્રી જે છે એને જીતી લે છે. કઈ? તો કે અંબા, અંબિકા અને અંબાલિકા. આ 3 પુત્રીને જીતીને લઈ આવે છે. કોણ? ભીષ્મદેવ. હવે જીતીને તો લઈ આવે છે, પણ જે જીતીને લઈ આવે ને એને એની લગ્ન કરવાના હોય. બરાબર, હવે અંબા છે બિલકુલ માનતા નથી. અંબા ચોખ્ખું કે છે કે ભાઈ તમે માને જીતી છે તો ભીષ્મદેવ તમે મારે લગ્ન કરો. અરે ભીષ્મ કે માતાજી હું કેમ લગ્ન કરું, હું બ્રહ્મચારી. ભીષ્મ પ્રતિજ્ઞા, મારું નામ ભીષ્મ છે, મારું નામ તો જો મારાથી નહીં જાય. તો કે તો શું કામ મને જીતી? બરાબર, અને 2 વચ્ચે વાક યુદ્ધ થાય છે અને છેલ્લે એ જે અંબા છે ખૂબ ક્રોધિત થાય છે. અને ત્યારે ભીષ્મ એમ કે છે કે ભાઈ આનું સોલ્યુશન તો મારા ગુરુ મહારાજ આપી શકે. બરાબર, ભીષ્મદેવના ગુરુ મહારાજ કોણ? પરશુરામજી. પરશુરામજી પાસે જાય છે કે અમારા ગુરુ મહારાજ પાસે જાઓ, પરશુરામ પાસે. ભગવાન પરશુરામ પાસે જાય છે અને પરશુરામ પણ આ બધી વિનંતી સાંભળે છે. અને ભગવાન પરશુરામ અને ભીષ્મદેવનું ઘનઘોર યુદ્ધ થાય છે અને એના મધ્યસ્થી બને છે શિવજી. મહાદેવ પાછા મધ્યસ્થી બને છે પરશુરામ અને ભીષ્મદેવ વચ્ચે. બરાબર, અને ત્યારે શિવજી છે એ અંબાને વરદાન આપે છે કે આ ભીષ્મ દ્વારા તમારું અપમાન થયું છે અને આ ભીષ્મનો વધ કરવાનું કારણ પણ તમે બનશો. એ અંબા શું બનીને આવે છે મહાભારતના યુદ્ધ ક્ષેત્રમાં, જેના દ્વારા ભીષ્મદેવ હરાઈ ગયા?
શિખંડીની બનીને આવ્યા. શિખંડીની બનીને આવ્યા દ્રુપદ રાજાની પુત્રી તરીકે. બરાબર, તો એ જ છે. બરાબર, અંબા. હવે અહીંયા આપણે અંબા વિશે જાણી લીધું, પણ હવે વિચિત્ર વીર્યના લગ્ન થયા અંબા અને બરાબર અંબાલિકા સાથે. પણ પ્રોબ્લેમ એ થયો કે અંબા અને અંબાલિકા સાથે લગ્ન તો થયા, પણ પુત્ર થાય ને એની પેલા વિચિત્ર વીર્યભાઈ જતા રહ્યા ગામમાં. તો પાછો પ્રશ્ન એનો આવ્યો કે પુત્ર તો થયા નહીં, એની પેલા વિચિત્ર વીર્ય જતા રહ્યા. હવે આગળ શાસન કોણ સંભાળશે? ફરીથી ચિંતા. ત્યારે માતા સત્યવતી અને એના પુત્ર યાદ આવે છે. કોણ યાદ આવે છે? એના પુત્ર કોણ? ભગવાન વેદવ્યાસજી. ભગવાન વેદવ્યાસજી યાદ આવે છે અને ભીષ્મને કહે છે બરાબર કે વેદવ્યાસજી પાસે જાઓ. અને વેદવ્યાસજી ફરીથી એમના યોગના બળે વેદવ્યાસજી બરાબર અને અંબિકા, વેદવ્યાસજી અને અંબાલિકા અને વેદવ્યાસજી અને દાસી, આ ત્રણેયના એક એક પુત્ર થાય છે. બરાબર, એ જ ધૃતરાષ્ટ્ર, પાંડુ અને વિદુર તરીકે પ્રગટ થાય છે. બરાબર, ધૃતરાષ્ટ્રના આગળ જતા લગ્ન તો તમને ખબર છે ને. ધૃતરાષ્ટ્રના લગ્ન ગાંધારી સાથે થયા. બરાબર, અને એમના ભાઈનું નામ મામા શકુની. બરાબર, અને એ ધૃતરાષ્ટ્ર ગાંધારીના 100 પુત્રો થયા અને એક પુત્રી થઈ દુશાલા. બરાબર, અને પાંડુ રાજાના લગ્ન 2 એમની પત્ની થઈ, કુંતીજી અને માદ્રીજી. કુંતીજી દ્વારા એમના જે પુત્ર પ્રાપ્ત થયા એમાં 5 પાંડવો. બરાબર, યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુલ. બરાબર, સોરી, એમાં યુધિષ્ઠિર, ભીમ અને અર્જુન. અને માદ્રી દ્વારા જે સંતાનો થયા એ નકુલ અને સહદેવ. બરાબર, પણ આ કુંતી મહારાણી જે હતા ને એની પણ એક નાની એવી સ્ટોરી છે લગ્ન પહેલાની. હવે લગ્ન પહેલા કુંતી મહારાણીએ દુર્વાસા મુનિની ખૂબ સેવા કરેલી, દુર્વાસા ઋષિની. અને દુર્વાસા ઋષિ એને વરદાન આપેલું કે તમે જે કોઈ દેવની આરાધના કરશો તો દેવ તમારી સામે પ્રગટ થશે અને એના જેવો સંતાન તમને તરત આપશે. તો હવે કુંતી મહારાણી ત્યારે નાના એવા હતા. તો સ્વાભાવિક છે કે જિજ્ઞાસા થાય કે આવું વરદાન આપ્યું છે સાચું હશે કે નહીં. એક દિવસ સવારે સૂર્યનારાયણ ભગવાનની ઉપાસના કરતા હતા. એને એમ થયું ટ્રાય કરવા દે ને. ટ્રાય કરે છે, ભગવાન સૂર્યની સ્તુતિ કરે છે, સૂર્યનારાયણ ભગવાન પ્રગટ થાય છે. અને હવે તો ભગવાન પ્રગટ થયા નું વરદાન એવું હતું, પ્રગટ થાય એટલે તરત સંતાન આપશે. કુંતી મહારાણીને સંતાન આપ્યું. બરાબર, તો કુંતી મહારાણી અને સૂર્યદેવના પુત્ર તરીકે ભગવાન બરાબર કોણ પ્રગટ થયા? કર્ણ આવ્યા. કર્ણ અને વરદાન આપ્યું કે તમે ફરીથી કૌમાર્ય ધારણ કરશો. એવું નહીં કે પુત્ર થયા તમારી સાથે કોઈ લગ્ન કેમ કરે, કૌમાર્ય ધારણ કરે. તો આ કર્ણ અને આ 5 પાંડવો, એટલે આમ જોઈએ તો 6 ભાઈ છે. બરાબર, બધા બરાબર કુંતી મહારાણીના માદ્રીના પુત્ર થયા. અને પછી આગળ જતા તમને બધાને ખબર છે કે 5 પાંડવોના લગ્ન માતા દ્રૌપદી સાથે થયા. અર્જુનના લગ્ન માતા સુભદ્રાજી કે જે ભગવાન કૃષ્ણ અને બલરામજીના બેન છે. બરાબર, એ સુભદ્રાજી સાથે લગ્ન થયા. અને અર્જુનજી અને સુભદ્રાજીના પુત્ર તરીકે કોણ આવ્યા? અભિમન્યુ. અને અભિમન્યુ અને ઉત્તરાના પુત્ર તરીકે પરીક્ષિત મહારાજ આવ્યા. અને પરીક્ષિત મહારાજ એટલે એ જ પરીક્ષિત મહારાજ કે જેના ગર્ભમાં ભગવાન સ્વયં એની રક્ષા કરવા ગયા હતા. બરાબર, બ્રહ્માસ્ત્રથી રક્ષા કરવા ગયા. અને પરીક્ષિત મહારાજ દ્વારા જે પુત્ર પ્રાપ્ત થયો જન્મેજય. આ પરીક્ષિત મહારાજ છે ને એટલા બધા બળશાળી હતા ને કે એ ગમે એનો શ્રાપ તો ઠીક છે પણ એ દેવતાઓ પણ એની સામે ટકે નહીં. પણ એ પરીક્ષિત મહારાજને એક ઋષિ પુત્ર શ્રાપ આપે છે, તક્ષક નાગ તમને દંશ આપશે, 7મા દિવસે તમારું મૃત્યુ. બધું છોડીને સુખદેવજીના શરણે જાય અને જેના દ્વારા આપણને શ્રીમદ ભાગવત મહાપુરાણ પ્રાપ્ત થયું. બરાબર, હવે એના પુત્ર જન્મેજય. જન્મેજય છે ને એને ખબર પડે કે ભાઈ પપ્પાને છે ને એક સાપે બરાબર દંશ દીધો અને મૃત્યુ થયું. તો જન્મેજય એવો યજ્ઞ કરે છે કે આખા બ્રહ્માંડમાં જેટલા સાપ હોય ને એ બધા યજ્ઞના કુંડમાં આવીને મરીને ભસ્મ. તમે વિચાર કરો કે જેનો પુત્ર આટલો શક્તિશાળી હશે, વિશ્વના બધા ઇવન દિવ્ય સાપો પણ બળીને ભસ્મ. ત્યારે બધા વિનંતી કરવા જાય છે તમે રહેવા દો જન્મેજયને. બધા દેવી દેવતાઓથી લઈને બ્રહ્માજી પણ પ્રાર્થના કરે છે કે આ યજ્ઞ રહેવા દો, આવું ના કરો. તો આ જન્મેજય આટલો શક્તિશાળી હોય તો પરીક્ષિત મહારાજ કેટલા શક્તિશાળી હશે? બરાબર, તો જેના દ્વારા આપણને શ્રીમદ ભાગવત મહાપુરાણ પૂરા થયું, આપણને પ્રાપ્ત થયું. અને આ રીતના આ પાંડવો અને કૌરવો એક બાજુ દૈવી ગુણો અને એક બાજુ આસુરી ગુણો પ્રગટ થયા અને જે યુદ્ધ ભૂમિ ઉપર સામે સામે ઉભા છે. એક બાજુ 11 અક્ષોની સેના, એક બાજુ 7 અક્ષોની સેના લઈને. અને અહીંથી શરૂઆત થાય છે શ્રીમદ ભાગવતમ મહાભારતની. અને મહાભારતમાં શરૂઆત થાય છે શ્રીમદ ભાગવતમ. બરાબર, શ્રીમદ ભગવદ ગીતાની શરૂઆત થાય છે. તો આ સાથે આ તમારું ઓરિએન્ટેશન, આ જે કઈ પરિચય જે કઈ કયો તે બરાબર આ મહાત્મયથી લઈને બધું અહીં પૂર્ણ થાય. અને હવે તમારું લેવલ 2 છે, પહેલા શ્લોકથી અહીંથી ચાલુ થાય છે. હવે તમારે પહેલા શ્લોકથી જાણવું હોય તો આપણા વિડીયો ઓલરેડી અવેલેબલ છે યુટ્યુબની અંદર. તમે 1 થી લઈને 7 અધ્યાય આ વિડીયો જોઈ
અને તમે તમારા અસાઇનમેન્ટ આપી શકો છો, તમે નોટ બનાવી શકો છો, બરાબર? કારણ કે તમે તો હવે ડાયરેક્ટ 8મા અધ્યાયમાંથી જોઈન થયા છો અને આવતા મંગળવારે 9મો અધ્યાય તમારા માટે આવશે. 1 થી 7 અધ્યાય તમે આગળના યુટ્યુબમાં વિડીયો જોઈ લો અને ફરીથી જયારે રિવિઝનમાં આવે ને રોટેશનમાં, ત્યારે ફરીથી આપણે 1 થી 7 અધ્યાય સાથે મળીને ભણીશું. તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યું. તમારો બધાનો ખૂબ ખૂબ આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ.